એ મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ આપણે। ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितं हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। बधाने खूब सरस આપણે ભગવદ ગીતાના એન્ડ ઉપર આવી ગયા સરસ રીતે। તો આજે આપણા એડમિન મનદીપ પ્રભુ પણ આવવાના છે, જેનું એડમિશન ન થયું હોય કે ન થઈ શકતું હોય તો બધા જોડાયેલા રહેજો, એ આપણને હેલ્પ માટે આવી જશે આજના દિવસે। તો ખૂબ જેને કહેવાય ને કે તમે બધા ક્લાસ પછી આજે પણ થોડુંક બહુ અધ્યાય લાંબો છે આપણો, 15 મિનિટ હું તમારો વધારે ટાઈમ લઈશ આજે પણ, તો જોડાયેલા રહેજો। તો આજનો જે અધ્યાય છે એ મોક્ષ સંન્યાસ યોગ। તો ખૂબ સરસ, જેવી રીતે બીજા અધ્યાયમાં ભગવાને ગીતાના બધા વિષયોને આવરીને જ્ઞાન આપ્યું, એવી રીતે આ 18મા અધ્યાયમાં પણ ભગવાને જેને કહેવાય ને કે ખૂબ સરસ રીતે, જસ્ટ અ મિનિટ, આ અધ્યાયમાં પણ ભગવાને જેને કહેવાય ને કે હવે એકદમ જ સ્ટ્રેટ ફોરવર્ડ બધું આજે કહી દીધું છે કે હવે અર્જુનજીએ શું કરવાનું, અને અર્જુનજીઓનો મોહ દૂર થાય છે આજના અધ્યાયમાં, અને પછી લડવા માટે તૈયાર થઈ જાય છે। તો દરેક અધ્યાયમાં ભગવાન કૃષ્ણ જે છે એ ભારપૂર્વક અત્યાર સુધીના અધ્યાયોમાં પૂર્ણ પુરુષોત્તમની જેને કહેવાય ને કે પરમેશ્વર ભક્તિમય સેવા એ જ અંતિમ ઉદ્દેશ છે એવું ભગવાને આટલા અધ્યાયોમાં આપણને સમજાવી દીધું। તો જીવનનો ઉદ્દેશ્ય શું છે એ ભગવાને આટલા અધ્યાયોમાં બધા અધ્યાયોમાં આપણને સમજાવી દીધું। તો ભક્ત અને ભગવાન બે ઉપર ભગવાને બહુ ભાર મૂકી અને આપણને સમજાવ્યું કે આપણે કોને પામવાના છે અને ક્યાં જવાનું છે। તો આજનો જે અધ્યાય છે ખૂબ સરસ છે, ઇમ્પોર્ટન્ટ છે। તો આપણે જોઈએ કે આ અધ્યાયમાં ભગવાન આપણને આજે શું કહેશે। તો આ જો અહીંયા છે ને ખૂબ સરસ, આજને કહેવાય શ્રીલા પ્રભુપાદ વૃંદાવનમાં જ્યારે રહ્યા આવી નાની રૂમમાં, તો એ વખતનું દ્રશ્ય છે, અને પ્રભુપાદ જેને કહેવાય કે લગભગ 50 કે 54 યર્સની ઉંમરે એમને સંન્યાસ લઈ લીધો હતો અને ઘરબાર છોડી અને વૃંદાવન આવી ગયા હતા, અને વૃંદાવનમાં રહી અને એમને ભાગવતની રચના કરી અને બધા ખંડો લખ્યા, ભાગવતમના 3 ખંડો ભારતમાં રચ્યા, અને ઘણી બધી જેને કહેવાય ને પુસ્તકોનું આપણા માટે બહુ જેને કહેવાય કે લિપિબદ્ધ કર્યા, આપણને સરળ ભાષામાં સમજાય એ રીતે। હવે ભગવાન પહેલો અધ્યાયમાં અર્જુનજી હવે કહે છે કે સંન્યાસસ્ય મહાબાહો તત્વમ ઈચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન। તો અહીંયા પણ અર્જુનજીએ ભગવાનને શું કીધું? કેશી નિષૂદન, અને બીજું કીધું ઋષિકેશ। હરે કૃષ્ણ, ઋષિકેશ શેના માટે કીધેલા ભગવાનને? હરે કૃષ્ણ, કોણ કહેશે ઋષિકેશ નો અર્થ? હરે કૃષ્ણ, સંભળાય છે મારો અવાજ આવે છે? યસ, ઋષિકેશ શેના માટે કીધા છે ભગવાનને? ઇન્દ્રિયોના સ્વામી હતા એટલે। બરાબર છે, ખૂબ સરસ, યસ, ઇન્દ્રિયોના સ્વામી હતા, અને ભગવાને અર્જુનજીની ઇન્દ્રિયોને અહીંયા કંટ્રોલ કરી। ભગવાન આપણી પણ ઇન્દ્રિયોના સ્વામી છે, પરમાત્મા રૂપે આપણા હૃદયમાં પણ રહેલા છે, અને આપણી ઇન્દ્રિયોને પણ જેને કહેવાય ને કે ભાઈ કંટ્રોલ કરે।
પણ આપણે કેટલું શરણું સ્વીકારીએ છીએ એ પ્રમાણે ભગવાનને કેટલા શરણાગત થઈએ છીએ. હવે તો આ ભગવદ્ ગીતાના આપણે એન્ડ ઉપર આ સમજી જવું જોઈએ કે આપણને પણ ભગવાન જેને કહેવાય ને આપણી પણ જવાબદારી લે છે, પણ એ ક્યારે? આપણે જ્યારે અર્જુન જેવા ભક્ત બનીએ ત્યારે. તો ભગવાનને અહીંયા કેશી નિષુદન પણ કીધા છે. કોઈને ખ્યાલ આવે છે કેશી નિષુદન કેમ કીધા છે? હરે કૃષ્ણ. પહેલા પણ કેશવ પણ કીધેલું, તો આપણે જોયું હતું કેશવ કેમ કીધા છે. હરે કૃષ્ણ. કેશવ કેમ કીધા? માર્યા એટલે યસ, આપણે નવું નવું જેમ જેમ ભણતા જઈએ એમ જૂનું જૂનું બોલતા જઈએ, એવું નહીં કરવાનું. આપણે થોડું થોડું આપણો પણ પોતાનો અભ્યાસ ચાલુ રાખવાનો, ભગવદ્ ગીતા ઘરે પણ વાંચવાની. તો એ બધું થોડુંક આપણે જેને કહેવાય ને ભગવાને આપણને કીધું છે સ્વાધ્યાય કરવાનું છે, અભ્યાસ એને કૌંતેય એવમ સતત યુક્તાનામ, સતત યુક્ત રહેવાનું છે આ યોગના જ્ઞાનમાં. ઘણું બધું આપણને ભગવાને સમજાવ્યું અત્યારના સુધીના અધ્યાયોમાં. તો આપણે જેને કહેવાય ને ભૂલવાનું નથી, ભગવાનને યાદ રાખવાના છે લાઈફ ટાઈમ. આપણે એક સ્લોગન જોયું હતું, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. તો અહીંયા જે કેશી નિષુદન જે છે એ આ રાક્ષસ ઘોડા સ્વરૂપે આવેલો અને ભગવાનને મારવા માટે આવેલું. અને અત્યાર સુધીના જે પણ રાક્ષસોને ભગવાને માર્યા એમાંથી આ રાક્ષસ જે હતો એ પાવરફુલ રાક્ષસ હતો, અને એને પણ ભગવાને જેને કહેવાય ને એનો પણ વધ કર્યો છે. એટલે કેશી નિષુદન કીધા. અને અહીંયા અર્જુનજી કેશી નિષુદન કે છે કેમ? કેમ કે જે એમના માઇન્ડમાં જે બધી શંકાઓ ઉત્પન્ન થઈ હતી, અને આ શંકાઓ આપણે જોયું હતું કે શંકાઓ કેવી હોય છે? અસુર જેવી. તો શંકાઓનું નિરાકરણ કર્યું, અને હવે આ બધી અલગ અલગ શંકાઓ જે પેદા થઈ હતી એનું ધીરે ધીરે જેને કહેવાય ને એમાંથી બહાર નીકળી રહ્યા છે. એટલા માટે ભગવાનને અહીંયા કેશી નિષુદન કીધા છે અને ઋષિકેશ કીધા છે. કેમ કે હવે ધીરે ધીરે એમનો મોહ જે છે એ દૂર થઈ રહ્યો છે, અને એ જેને કહેવાય ને કે ભાનમાં આવી રહ્યા છે કે આ લડવા માટે હવે તૈયાર થઈ રહ્યા છે. એટલે ઋષિકેશ પણ કીધા છે. તો ભગવાને અહીંયા અર્જુનજીની ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરી છે, એટલા માટે અહીંયા ઋષિકેશ. અને તો આ આપણે અહીંયા સમજવાનું છે. તો આપણને પણ ક્યારેક આપણે ભગવાન અથવા તો આપણા જીવનમાં એવી શંકાઓ ઉત્પન્ન થાય તો ભગવાનને પણ આપણે કેશી નિષુદન કહીને, કેશવ કહીને આપણે સંબોધન કરી અને શરણાગતિ લેવાની, અને ભગવાનને કહેવાનું કે ભાઈ મારા મગજમાં પણ આ બધું ઉત્પન્ન થયું છે, તો એ આ અજ્ઞાનને પણ તમે દૂર કરો, એ આપણે કહી શકીએ ભગવાનને. હરે કૃષ્ણ. જસ્ટ અ મિનિટ. ઓકે. બીજા અધ્યાયમાં બીજા શ્લોકમાં ભગવાન કહે છે, કામ્યા નામ કર્મણાન્યાસમ સંન્યાસમ કવયો વિદુઃ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુસ ત્યાગમ વિચક્ષણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. જો હવે આજે છે ને બધું ભગવાન છે ને આખા 17 અધ્યાય છે ને, આમ તો 17 અધ્યાયમાં પૂરી થઈ જવાની હતી ગીતા, પણ જેને કહેવાય ને કે આ પાછો સંન્યાસ અને કર્મ વિશે પાછું અર્જુનજીએ પૂછ્યું, એટલે પાછો આ અધ્યાય આવ્યો. અને આ અધ્યાયમાં હવે જેને કહેવાય ને કે હવે કન્ક્લુડ થઈ રહી છે ભગવદ્ ગીતા. એટલે અર્જુનજી અને ભગવાન એકદમ હવે સ્ટ્રેટ ફોરવર્ડ કહી રહ્યા છે બધું અર્જુનજીને. તો અહીંયા હવે સંન્યાસની આપણે વ્યાખ્યા, જો આપણે પહેલા પણ મેં તમને કીધેલું કે ભગવાનની બધી વ્યાખ્યાઓ જે છે ને એ અલગ છે, અને આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા અને ભગવાનની બુદ્ધિમાનની વ્યાખ્યા અલગ છે. તો એ રીતે અહીંયા હવે ભગવાન સંન્યાસની વ્યાખ્યા પણ સમજાવે છે કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. સંન્યાસ એટલે એવું નહીં કે આપણે પણ ધ્રુવ મહારાજની જેમ આપણે જંગલમાં જઈને તપ ને કરવા બેસી જવાનું છે ને એ વખતે સતયુગમાં અને એવા વૈદિક કાળમાં એ પોસિબલ હતું. કેમ કે આપણે જોયેલું કે વાતાવરણ શુદ્ધ હતું, પ્યોરિટી હતી, પવિત્રતા હતી, લોકો કોઈ ખોટું કામ નહોતા કરતા, અને આવું વાતાવરણ, શુદ્ધ વાતાવરણ એટલે એવી તપ ને બધું કરી શકતા હતા, એટલું આયુષ્ય પણ હતું. પણ આ જેને કહેવાય કે કળિયુગ માટે પણ ભગવાને અહીંયા આપણને જણાવી દીધું કે આપણે શું કરવાનું છે, અહીંયા ભૌતિક ઈચ્છાઓ આધારિત કાર્યોના પરિત્યાગ કરવાનું છે. એટલે આપણે શરીર માટે જે જીવીએ છીએ, આપણી ઇન્દ્રિય તૃપ્તિઓ માટે જે આપણે ભોગ અને ઐશ્વર્યમાં આપણે રચા પચા રહીએ છીએ, એ ઈચ્છાઓને આપણે પરિત્યાગ
કરવાનો છે અને એને સાચો સંન્યાસ કહે છે વિદ્વાનો. તો અહીંયા ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે આપણે શું કરવાનું છે. જે અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર એ રજોગુણમાં આવે છે, એ આપણે આખી સરસ રીતે પ્રકૃતિના ગુણોમાં આપણે સમજ્યા. તો આ સંન્યાસ આપણે લેવાનું છે. અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. સર્વ કર્મોના ફળ ત્યાગને એટલે શું? આપણે ભગવાનને કહેવાનું કે ભાઈ જે ભગવાન, આપણે ભગવાનની સેવા અને અર્ચના કરતા હોય એટલે સ્વાભાવિક છે કે આપણે થોડી ભક્તિ કરતા હોય એટલે કૃષ્ણની સેવા કરતા હોય એટલે થોડું સુખ અને આપે ભગવાન, જે બી દ્રવ્ય આપે તો આપણે ના પાડવાની ભગવાનને, એ ફળનો ત્યાગ કરવાનો, એવું કહી રહ્યા છે ભગવાન? ના. કેમ કે અહીંયા ફળનો ત્યાગ આપણે કેવી રીતે કરવાનો છે કે આપણે જે પણ આપણી પાત્રતા મુજબ ભગવાને આપણને આપ્યું છે, જે પણ દ્રવ્ય આપે છે ભગવાન, જે પણ ધન સુખ આપે છે, તો એને આપણે કોઈ દિવસ આપણે આવું તો આપણે ભગવાનને કહીએ છીએ કે નહીં મને આ ન આપો, એવું તો આપણે કરવાનું નથી. આપણને જે પણ આપણી પાત્રતા મુજબ ભગવાન જે આપે છે એને આપણે ખાલી ઇન્દ્રિય તૃપ્તિઓમાં લગાવીએ છીએ, એ લગાવવાનું નથી. આપણે ખાલી ઓનલી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે જેને કહેવાય ને કે એ ધનને વાપરીએ છીએ, તો એ નથી વાપરવાનું. આપણે ભગવાનના કામમાં, આપણે વાત થઈ હતી ને કે ભાઈ લક્ષ્મી કોની છે? માધવની છે, અને માધવના પાસે જવી જોઈએ. તો આ જે ફળ ત્યાગ કરીશું એને ત્યાગ કહે છે. બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો આપણે આ રીતે જો ત્યાગ કરશું તો એ જેને કહેવાય ને કે આ કૃષ્ણ ભાવના મૃતમાં ત્યાગ કર્યો કહેવાય. તો સંન્યાસ અને ત્યાગની વ્યાખ્યા આપણે આ રીતે સમજવાની છે કે આપણને જે પણ ભગવાન જેને કહેવાય ને કે દ્રવ્ય જે પણ આપે, આપણે આપણી મહેનત કે કર્મ કે જે પણ બુદ્ધિ આપનારા પણ ભગવાન જ છે. બધું જેને કહેવાય ને કે એવરીથિંગ ઇઝ પ્લાન્ડ, જેને કહેવાય ને કે બધું પ્લાનિંગ હોય છે ભગવાનનું, અને એ પ્લાનિંગ પ્રમાણે ભગવાન આપણને જાણે છે, આપણા કર્મોને જાણે છે. અને હવે આ અધ્યાયમાં ભગવાન હવે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દેશે, એટલે આપણું કંઈ ચાલતું નથી. ભગવાનની ઈચ્છા અનુસાર જ બધું થાય છે. હવે ભગવાન કહે છે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો હવે અહીંયા ભગવાન કહે છે કે યજ્ઞ, દાન અને તપના કાર્યોને કદાપી ત્યાગ ન કરવો જોઈએ, તો કરતા રહેવું જોઈએ સતત યુક્તાના. તો આપણે તો ગૃહસ્થીઓ છીએ, અને જેને કહેવાય ને કે આપણે કયો યજ્ઞ કરવાનો છે? રે કૃષ્ણ, આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. ભક્તિ સેવા. યસ, ભક્તિ સેવા તો કરવાની, પણ યજ્ઞ કયો કરવાનો છે? આપણે ચૈતન્ય મહાપ્રભુજી 500 વર્ષ પહેલા આવી અને આપણને આપીને ગયા હરે રામ મહામંત્રનો જાપ કરવાનો છે. મંત્ર. યસ, ખૂબ સરસ. તો મહામંત્રનો જાપ, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આપણે 10મા અધ્યાયનો 25મો શ્લોક પણ જોયો તો, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાને એ 10મા અધ્યાયના 25મા શ્લોકમાં પણ આપણને કીધું હતું. અને આપણે આ બધા વેદો અને પુરાણોના પણ આપણે જે રેફરન્સ જોયા હતા કે કળિયુગમાં કયો યજ્ઞ કરવાનો છે, આપણે આપણા માટે કેવું સહેલાઈ ભર્યું સમય આપવાનો છે, અને કેટલો સરળ રસ્તો કરીને આપીને ગયા ભગવાન આપણા માટે. તો યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, આપણે જપ યજ્ઞ કરવાનો છે. અને આપણે તપ પણ જોયા આપણે કાલે, મનના, શરીરના, વાણીના, આ બધા તપ જોયા આપણે. તો એવા જેને કહેવાય ને આપણાથી જે પણ શક્ય બને આપણે ધીરે ધીરે શરૂઆત કરીએ, અને નાના નાના તપથી શરૂઆત કરીએ. મન, વાણી અને શારીરિક તપ આપણે કાલે જોયા. દાનનું મહત્વ પણ આપણે કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે જોયું. ભગવાને આપણને સુપાત્ર વ્યક્તિ, યોગ્ય સમય, અને કેટલું સરસ રીતે આપણને બધું સમજાવ્યું. તો આપણા કાલનો અધ્યાય જે છે એમાં બધું આપણે સમજી ગયા છે. તો આપણા જીવનનો જેને કહેવાય કે એક પણ દિવસ એવો ન હોવો જોઈએ કે જપ ન કર્યા હોય. તો ત્યાજ્યમ કાર્યમેવ તત્, કદાપી ત્યાગ ન કરવો જોઈએ. ભગવાન અહીંયા કહે છે જિંદગી ભર આ કાર્ય જે છે ચાલુ જ રાખવાનું છે. આપણને કોઈ એમ કે ભાઈ આજે તું જમી છે તો કાલે નહીં જમતી, તો આ ચાલશે? આપણને ભૂખ તો લાગવાની જ છે ને. પાણી આજે પીધું છે, હવે નહીં પીએ તો ચાલશે, હવે આવતીકાલે પીજો તો ચાલશે? કેવું આ બધું આપણે જેને કહેવાય ને કે આ જરૂરી છે. તો એવી રીતે આ યજ્ઞ પણ જરૂરી છે. આપણે જેને કહેવાય ને કે
તો તપદાનમાં એવું લાગે કે ભાઈ એમાં ક્યારેક લાગે કે ભાઈ ઉપવાસ કેવી રીતે કરવા અને દાન ક્યારેક આપણી લિમિટ હોય, તો આ આપણે આપણી લિમિટમાં રહીને પણ કરી શકીએ છીએ. તો કળિયુગમાં જે છે આ યજ્ઞ જરૂર થઈ શકે, નાના બાળકો પણ કરી શકે, આપણે ખાલી સમય આપવાનો છે ભગવાનને. તો કાન છે એ આપણા હવન કુંડ છે, જીભ છે તેનાથી આહુતિ આપવાની છે, અને આ કામ તો કોઈ પણ પરિસ્થિતિમાં આપણે કરી શકીએ છીએ. તો અત્યારે હવે ભગવાન જે છે ને અત્યાર સુધી ઓર્ડર નતો આપ્યો આપણને, અને આજે આપણને અહીંયા ઓર્ડર આપી રહ્યા છે કે આ ચાલુ રાખવું જોઈએ, ત્યાગ ન કરવો જોઈએ. તો આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણે બધા જેને કહેવાય ને આપણને આટલી બધી સુકૃતિ, આપણે આ જન્મોની એવી સુકૃતિઓ ભેગી થઈ હશે કે આપણને આવો લાભો મળે છે. તો અને 18 દિવસ સુધી ટપવું ડેફિનેટલી તમારામાં જેને કહેવાય ને દ્રઢ નિશ્ચય હોય તો કરી શકો. તો જપ યજ્ઞને તો કદાપી ત્યજવો ન જોઈએ. જેમ જેમ આ કરતા જઈએ, ચેતો દર્પણ માર્જવમ, એમ આપણા અરીસા ઉપરની ધૂળ જે છે એ દૂર થતી જાય. અને આ બાજુમાં જો દક્ષ પ્રજાપતિનો ફોટો છે, અને જેને કહેવાય ને કે આપણે જોયું તું આત્મા અને પરમાત્મા વિશે જોયું તું કે બે હૃદયમાં આવેલા છે, શરીરમાં છે ચેતના કામ કરતી હોય છે. હવે આ દક્ષ પ્રજાપતિને જેને કહેવાય ને કે પેલું બકરાનું માથું આપવામાં આવેલું હતું, પણ આપણે જોયું કે ભાઈ આપણે શું વિચારીએ છીએ કે ભાઈ બધું બ્રેનથી ડેવલપ થતું હોય છે, પણ આ આત્માનો એક પુરાવો છે કે આ બકરાનું માથું લગાડ્યા પછી પણ જેને કહેવાય ને કે ભાઈ આ જે દક્ષ પ્રજાપતિ છે, દક્ષ પ્રજાપતિ તરીકે જ કામ કરતા હતા. તો આ આપણે વિચારવાનું છે અહીંયા કે આત્મા જે છે એ કેવું શું છે, આત્મા હૃદયમાં રહેલો છે અને આ ચેતના દ્વારા કામ કરે છે. તો આ ખૂબ જરૂરી છે અહીંયા સમજવાનું. તો આત્મા જેને કહેવાય ને કે આપણા આત્મા અને પરમાત્મા બે હૃદયમાં રહેલા છે અને આ રીતે કામ કરે છે. તો ભાગવતમાં વર્ણન છે, પ્રભુપાદ કહે છે કે ભાઈ આજનો જીવ જે છે તે વિચારે છે કે ભાઈ બ્રેનમાં જ બધું હોય છે, બ્રેનને ડેવલપ કરવું જોઈએ. આજકાલ કેવું બધા કોર્સીસ બધા થાય છે કે હાઉ ટુ ડેવલપ બ્રેન અને માઇન્ડ ને આ બધા જેને કહેવાય ને કે આવા બધા કોર્સીસ પણ આજકાલ તો હવે થઈ રહ્યા છે. પણ આ ખાસ વિચારવાનું છે કે આત્મા જે કહેવાય કે આત્મા દ્વારા આપણો આખા શરીરમાં જે પ્રકાશ આપણે જે કામ કરી રહ્યા છે ચેતના દ્વારા, એ આત્મા દ્વારા થઈ રહ્યું હોય છે. તો આ ખૂબ જરૂરી છે. યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, અવશ્ય સંપન્ન કરવા જોઈએ. તો આપણે સુખી અને શાંતિમાં રહી શકીશું. હે ભગવાન કે છે, હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. જો અહીંયા પણ પાછું સાંભળ આવ્યું. શુણું, આ શબ્દ પાછો ઇમ્પોર્ટન્ટ છે. શ્રવણમ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેમ જેમ આપણે ભગવાનના નામ રૂપ ગુણ લીલાઓનું શ્રવણ અને મહામંત્રનો જાપ તો ઓલવેઝ જેને કહેવાય ને સંભળાય એવી રીતે કરવો જોઈએ. કાન જે છે આપણો હવન કુંડ છે, અને જીભ આપણી જીભથી આહુતિ આપવાની છે હવન કુંડમાં, અને આ ચાલુ જ રાખવાનું છે. તો ભગવાન કે છે કે અહીંયા સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસે તે વિશે સાંભળ. કર્મનું સ્થાન, કર્તા, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા, આ 5 કર્મના કારણ છે. તો હવે જેને કહેવાય કે કર્મનું સ્થાન એટલે આપણને શરીર આપવામાં આવે છે, એ પછી કર્તા. તો કર્તા જે કોણ છે? આત્મા. પણ આત્મા જે છે બુદ્ધિ અને મન દ્વારા જેને કહેવાય ને ઇન્દ્રિયો અને મન બુદ્ધિ દ્વારા આ આત્મા ફસાઈ જાય છે, અને એ પછી પોતાની જાતને આપણા કે ભાઈ શરીરનો જે પણ આપણા ભૌતિક જે સુખો છે એને સુખ માની લે છે. વિભિન્ન ઇન્દ્રિયો, તો આપણે વિભિન્ન ઇન્દ્રિયો દ્વારા કર્મ કરતા હોઈએ છીએ, એ આપણે હવે જાણી ગયા છીએ. તો જે કર્મેન્દ્રિયો દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો આ જે છે ને કે ભાઈ આપણે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ફેક્ટર છે ને એ આપણે ભૂલી જઈએ છીએ. આપણે પરમાત્માને યાદ રાખતા નથી. તો શરીરને જાણનાર આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે પણ જાણી ગયા. તો ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનાર. શરીરને જાણનાર કરતા કોણ છે? આત્મા અને પરમાત્મા બે છે. તો આ રીતે કાર્ય આપણે ઇન્દ્રિયો દ્વારા કરતા હોઈએ છીએ. તો ઘણી વ્યક્તિનો જોયા છે કે ભાઈ બહુ મહેનત કરતા હોય એટલે આખરે છે ને ઈચ્છા જે છે પરમાત્મા આપણને શું આપવું, આપણે ભલે એટલી બધી મહેનત કરીએ અને આપણને શું આપવું ને ફળ રૂપે, એ ભગવાનના હાથમાં છે. તમે જોજો કે આપણે કેવું નથી કહેતા કે ભાઈ પરમાત્માની ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી. તો આ આપણે સમજવાની જરૂર છે કે ઈચ્છા જે
લાસ્ટમાં પરમાત્મા, આપણે કોઈ પણ વસ્તુ કરી નાખીએ પણ પરમાત્માની જો ઈચ્છા હશે તો જ એ થાય છે, નહીં તો થતું નથી. આપણે ઘણી વ્યક્તિઓને એવા જોયા છે કે ભાઈ એટલી બધી મહેનત કરતા હોય કે જેને કહેવાય ને કે આમ 12-18 કલાક કામ કરતા હોય પણ એ મહેનતનું ફળ ન મળતું હોય. તો આ બધું આપણે જોયેલું છે અને આ કરતા આપણે માની લઈએ છીએ આપણી જાતને કે ભાઈ હું બહુ પાવરફુલ છું અને મારી પાસે પૈસા છે, પોઝિશન છે અને ઘણું બધું આપણે આ મારી ઇન્ટેલિજન્સ છે અને મારી બુદ્ધિથી હું કામ કરી રહ્યો છું ને, પણ ભગવાનની મંજૂરી વગર જેને કહેવાય કે કોઈ વસ્તુ શક્ય નથી. તો આ જાણવાની જરૂર છે કે આપણે આ કર્મ ગમે તેટલા કર્મ કરીશું કરતા આપણે આપણી પોતાની જાતને સમજી લઈએ છીએ, આપણું અજ્ઞાન છે. તો આ આપણે જાણવાની ખૂબ જરૂર છે ને અત્યારના અધ્યાયમાં ભગવાન હવે આ અધ્યાયમાં જેને કહેવાય ને હવે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દેશે અર્જુનજીને. તો હવે ભગવાન કહે છે માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. દુર્મતિહી, ભગવાને કીધું સપશ્યતિ દુર્મતિહી એટલે પાછો અહીંયા મૂઢ જે શબ્દ આપણે જોયેલો અત્યાર સુધીના અધ્યાયોમાં, તો મૂઢ શબ્દ આવ્યો. તો બુદ્ધિ અકૃત બુદ્ધિતવાન બુદ્ધિમાન નથી ભગવાને કીધું. તો આપણને જ્યારે પણ ગર્વ આવે કે ભાઈ આ મારા કારણે જ બધું ચાલી રહ્યું છે અને તો આ શ્લોકને યાદ કરવાનો. આપણે વાત થઈ હતી કે ભાઈ આપણો મેં જે છે ને આઈ જે છે બહુ મોટો હોય છે. તો આ આપણે યાદ રાખવાની જરૂર છે. કેવું કે ભાઈ કેવી આમ જેને કહેવાય ને એક અદ્રશ્ય શક્તિ, કેવું કોરોના કાળ એકદમ ટોટલી કેવું ચેન્જ થઈ ગયું બધું અને આખી વર્લ્ડની ઇકોનોમી ચેન્જ થઈ ગઈ. ખબર હતી આપણને કે આવું થવાનું છે પણ કેવું બધું ટોટલી ડિફરન્ટ. અને જેને કહેવાય ને કે આપણે આકાશ જોઈએ ને તો બી આમ કેટલું ચોખ્ખું લાગે અને એ આખું વાતાવરણ જેને કહેવાય ને કે આખી આ જેને કહેવાય ને બ્રહ્માંડે આમ બધું વાતાવરણ શુદ્ધ કરવાનું હતું. આપણે તો એવું જ વિચારી શકીએ કે ભાઈ આખું જેને કહેવાય ને કેટલું પોલ્યુશન ને બધું કેટલું અત્યારે વધી રહ્યું છે. અને આ ભગવાને એના માટે જ કે ભાઈ આ કાર્ય કર્યું કે ભાઈ ઘરમાં બેસે બધા અને આ બધા જેને કહેવાય કે કેટલી ગાડીઓ બહાર નીકળતી હોય છે ને ધુમાડા ને આ ને તે ને આખું પોલ્યુશન ફ્રી એટમોસ્ફિયર થઈ ગયું હતું એ વખતે. તો એ શક્તિ આ બધું જેને કહેવાય ને કે આપણે એક વિચારીએ ને કે આ શેના કારણે થયું બધું, કે એક અદ્રશ્ય શક્તિ એવી હતી કે ભાઈ આ કોરોના આવી ગયો અને ઘરમાં બધા બેસી ગયા અને કેવું આખું જેને કહેવાય ને કે આખી નદીઓ આ ગંગા નદીમાંથી બી કેટલો જેને કહેવાય ને કે સાફ થઈ ગઈ હતી અને કેટલો કચરો એ બધા વોટ્સએપ પર મેસેજો આવતા હતા. આપણે જોતા હતા કે ગંગા નદી પણ આખી રિવર જેને કહેવાય કે આખી ક્લીન થઈ ગયેલી એ વખતે. તો આ આપણે એક જેને કહેવાય ને કે આ જરૂરી છે આપણે સાંભળ કે ભગવાનની ઈચ્છા વગર આ કોઈ જેને કહેવાય ને કે આપણે કહીએ છીએ કે પાંદડું પણ હલતું નથી. તો આ ભગવાન છેલ્લે તો એમની ઈચ્છા વગર કોઈ વસ્તુ થવાની નથી. આપણે ગમે તેટલી મહેનત કરી લઈએ પણ એમનું જો ઈચ્છા હશે તો જ આ વસ્તુ થશે. માટે જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે. હવે ભગવાન કર્તાના પ્રકારો બતાવે છે. જેવી રીતે આપણને ભગવાને બતાવ્યું કે આપણે પ્રકૃતિના ગુણો પણ 3, એ પછી શ્રદ્ધા પણ કેવી પ્રકૃતિના ગુણો પ્રમાણે 3 જાતની. એ પછી આપણને જોયું કે તપ પણ ભગવાને 3 જાતના બતાવ્યા. બધું જેને કહેવાય ને 3. તો હવે આજે કરતા પણ ગુણી જે કહેવાય ને 3 ગુણો અનુસાર સાત્વિક કરતા. તો આ રીતે ભગવાન હવે અહીંયા કર્તાના પ્રકારો બતાવે છે. તો સાત્વિક કરતા આપણે બનવું કે નહીં એ આપણા હાથમાં છે કે 18 દિવસ તમે ધૈર્ય અને નિશ્ચય બનાવીને આવ્યા, તમે સાત્વિક કરતા થયા. તમે સાંભળ્યું, તમને ક્યારેક લાગે કે ભાઈ આમાં ખબર નથી પડી એ છતાં પણ તમે જેને કહેવાય ને કે જોડાયેલા રહ્યા. કોઈક વાર એમ થાય કે ભાઈ આગલી બેચોના તો પાર્ટિસિપન્ટ એવા છે કે કેટલી વાર રિપીટ કરતા હોય છે. એ પછી ક્વિઝ તમે આપો છો. આ બધા એટલે આ બધું શું થયું કહેવાય સાત્વિક કરતા. આપણે આ ભગવદ્ ગીતાને જાણી રહ્યા છે, આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. તો આપણે બધા કેવા કહેવાઈએ? સાત્વિક કરતા કહેવાઈએ. હવે રજો ગુણી કરતા કેવો હોય? તો જે કરતા તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તથા લોભી, હંમેશા ઈર્ષા કરનાર,
અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. તો રજોગુણી કરતા કેવું હોય, આપણે રજોગુણ બહુ સરસ રીતે સમજ્યા કે ભાઈ આ કરી લઉં, પેલું કરી લઉં, અનલિમિટેડ ડિઝાયર, અને જેને કહેવાય ને એકદમ એક્ટિવનેસ આવી જાય, જેને કહેવાય ને કે આમ સ્વભાવમાં જે શાંતિ જ ન હોય. તો આ રજોગુણી કરતા કે ભાઈ ફળ ભોગવવાની ઈચ્છા રાખે, એટલે ઓનલી ઇન્દ્રિય તૃપ્તિમાં સકામ કર્મોમાં ઈચ્છા રાખે, તો અને કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે, લોભી, ઈર્ષા કરનાર અને સુખ દુઃખથી વિચલિત થનારો હોય. સુખ આવે તો પણ જેને કહેવાય ને કે આમ છકી જાય, એ દુઃખ આવે તો પાછો બહુ દુઃખી થઈ જાય કે ભાઈ ઓ માય ગોડ. અને પાછું ભગવાનને એવું પણ કહેવા વાળા લોકો મળે છે કે ભગવાન મેં તારું શું બગાડ્યું છે તે મને દુઃખ આપ્યું, બોલો. પણ આ રીતે જેને કહેવાય ને કે આ ભગવાનને ક્યારે પણ આપણા કર્મોના અનુસાર આપણને સુખ અને દુઃખ આપણને મળે છે. તો આપણે સત્વગુણમાં રહેવાની કોશિશ કરવાનું છે. ઇવન આપણે જો સત્વગુણમાં હોઈશું ને તો આપણું જે પતન પણ થશે ને, તો આપણે જેને કહેવાય ને કે રજોગુણ ને તમોગુણમાં નીચે નહીં આવી જઈએ. આપણે શુદ્ધ સત્વમાં તો આવવાનું જ છે, ધીરે ધીરે એ જ કોશિશ કરવાની છે. આપણે આ બધા ગુણોથી પરે થવાનું છે, પણ જેને કહેવાય સત્વગુણમાં રહીશું તો આપણું જેને કહેવાય ને કે પતન નહીં થાય. આપણે એટલીસ્ટ પતન થશે ને તો પણ આપણે જેને કહેવાય કે શુદ્ધ સત્વમાંથી પણ ઘણી વાર છે ને શુદ્ધ સત્વમાં આવીને પણ ઘણા લોકોનું પતન થયું. જો એવા ઘણા યોગીઓ, સંન્યાસીઓ આપણે જોઈએ છીએ કે એવા પતન પામે છે. તો અત્યારે તો આપણે સમાજમાં એવા જેને કહેવાય ને કે કહેવાતા ગુરુઓ પણ છે કે અત્યારે એવા જેને કહેવાય કે જેલમાં પણ છે, ને ઘણી જગ્યાએ એવા આપણે દાખલાઓ જોયેલા છે. તો આ પણ વસ્તુ થતી હોય છે. તો આપણે એટલી સત્વગુણ, શુદ્ધ સત્વમાંથી પણ પતન થાય તો આપણે સત્વગુણ સુધી આપણે રહી શકીએ. રજોગુણ ને તમોગુણમાં નીચે આવી ન જવાય. તો આ જરૂરી છે. 28મો શ્લોક છે કે જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જીદ્દી, કપટી થતા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, જે સદા આળસુ, ખિન્ન થતા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે, તે તમોગુણી કહેવાય છે. હવે ઘણીવાર તમોગુણમાં એવા લોકો હોય ને કે ભાઈ બુદ્ધિશાળી પણ હોય, આમ જેને કહેવાય ને બુદ્ધિશાળી હોય, કામ કરવાની કેપેબિલિટી પણ હોય, પણ તે છતાં પણ જેને કહેવાય કે બસ ખાવું, પીવું, ઊંઘવું અને આ સિવાય બીજું કંઈ જેને કહેવાય ને એનાથી ઉપર આવી જ ન શકે. તો આ તમોગુણ જે ટોટલી ખરાબ છે. તો આ જેને કહેવાય ને કે ભગવાને કેવી ગતિ થાય એ પણ આપણને જણાવેલું. હવે 37મા શ્લોકમાં ભગવાન કહે છે, જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ કહેવાય છે. હવે ભગવાન 3 પ્રકારના સુખની વાત કરે છે. પહેલા કર્તાની વાત કરી, 3 પ્રકારના કર્તા. હવે ભગવાન 3 પ્રકારના સુખની વાત કરે છે. તો સત્વ સુખ કેવું હોય? સત્વગુણી સુખ કે ભાઈ પહેલા શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન હોય. હવે આપણે એક સિમ્પલ ઉદાહરણ દ્વારા આ સમજીએ કે ભાઈ બાળકો હોય અને માતા પિતા એમની ભૂલોને સમજાવે તો એમને પહેલા કેવું લાગે કે આ કેવું ઝેર જેવું લાગે એમને આપણે કહીએ તો. તે છતાં પણ જેને કહેવાય ને કે માતા પિતા સંસ્કાર સિંચન કરતા હોય અને એના માટે આપણા બાળકને આપણે કેવું પડે, તો એમને જ્યાં ન ખબર પડતી હોય ત્યાં આપણે સમજાવીએ. શરૂઆતમાં ન ગમે તેઓને, પણ જ્યારે મોટા થાય પછી જેને કહેવાય ને ધીરે ધીરે મોટા થાય, સમજણ આવે બધું, અને પછી રિયલાઇઝ થાય ત્યારે તેઓ કહેતા હોય કે નહીં મમ્મી પપ્પા તમે આ કહેતા હતા તે બરાબર કહેતા હતા. તો આ જે વસ્તુ જે છે એ બાળકો મોટા થઈ અને પછી જ્યારે રિયલાઇઝ કરે, સારા નાગરિક બને, ભક્ત બને, સમાજને સારા માર્ગે લઈ જાય, ત્યારે આપણી સાથે એવા ઘણા યુવાનો છે કે વોલેન્ટિયર્સ ને, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો, તો બધાને કૃષ્ણ ભાવનામાં આગળ લઈ જાય છે. તો આવા જેને કહેવાય ને નાના બાળકોથી તો એ લોકોને પહેલા શું લાગે કે ભાઈ આ મમ્મી પપ્પા કહે છે તો જેને કહેવાય ને કે બહુ બોલ કરે છે મને, એવું શરૂઆતમાં ઝેર જેવું લાગે એ લોકોને, પણ પછી જેને કહેવાય કે આ અમૃત જેવું. એટલે સાત્વિક સુખ કેવું હોય કે શરૂઆતમાં આપણને માળા બી કરવા બેસીએ ને તો એમ થાય કે ભાઈ આ કેવી રીતે થશે. 16 માળા જેને કહેવાય કે જે ભક્તો 16 માળા શરૂઆતમાં કરતા હોય ને એ લોકોને એમ થાય કે ભાઈ હવે કેવી રીતે થશે, ક્યારે પૂરી થશે. પણ પછી જેને કહેવાય ને કે ધીરે ધીરે જેને કહેવાય કે આપણે આ મહામંત્રના જાપ જેમ જેમ વધારે કરતા જઈએ એમ
પછી એવી અનુભૂતિ થતી જાય આપણને, અને એ પછી એમ લાગે કે હા આમાં તો કેટલો આનંદ છે, અને એ પછી આસક્તિ આવે આપણને. અને પછી એ દિવસ જો ન થાય ને ત્યારે જેને કહેવાય ને કે જિજ્ઞેશ દરબાર પ્રભુ જે આપણા અત્યારે આવ્યા છે, આપણા કોર્સ છે, તો એ એક્સપિરિયન્સ એમનો શેર કરતા હતા ભાગવતમના ક્લાસમાં, કે ન થાય ને ત્યારે એમ લાગે કે આજે કેમ નથી થઈ, કે હજી મારે કરવું જોઈએ. અને આમ ટાઈમ જેને કહેવાય ને કે આમ આપણે કરતા જઈએ ને એમ ટાઈમ ભગવાન આપણને અનુકૂળતા આપતા જાય ટાઈમની. તો આ ભગવાનની એક શક્તિ છે, એટલે આપણે જરૂરથી વધારવી જોઈએ મહામંત્રની ના જાપ. અને ન કરીએ ને એ દિવસે આપણને એમ થાય કે હા આજે નથી થઈ, એમાં મગજમાં એ જ ચાલતું હોય કે આજે ન થઈ શકી. તો આ એક જે છે જેને કહેવાય ને કે ભગવાનની આ એક શક્તિ છે, અને આ આપણે કરવું જોઈએ. જેમ જેમ તમે અનુભૂતિ કરશો ને એમ આ તમને ખ્યાલ આવશે. આ બધું છે ને એક્સપિરિયન્સ કરવાની ઓલી છે વાત છે. ભગવાન હવે કે છે જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોનો સંસર્ગથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર હોય છે, તે રજોગુણી કહેવાય છે. તો ભગવાન કે છે ને શરૂઆતમાં અમૃત જેવું લાગે, અંતે ઝેર જેવું લાગે. એટલે ઘણા બધા એવા સંબંધો હોય કે ભાઈ થોડા જેને કહેવાય ને સેલ્ફિશ રીતે પણ આપણે અત્યારે તો કળિયુગમાં એવું બધું આપણે સમાજમાં ઉદાહરણો જોઈ ગયા છીએ, કે એવા ઘણા સંબંધો હોય કે ભાઈ શરૂઆતમાં કેવા કે ભાઈ આમ એમ થાય કે હા કેટલા નજીક આવી ગયા, પણ ક્યાંક કંઈક એવું વાત આવી ગઈ કે એમાં પછી જેને કહેવાય ને કે છૂટા પડી ગયા અને સંબંધો ખરાબ થઈ ગયા. અને આ બધું તો શરૂઆતમાં જો કેવું લાગે અમૃત જેવું, કે ભાઈ હું તારા વગર રહી નહીં શકું, અને પછી કેવું આઈ વિલ કિલ યુ. તો આવું પણ થતું હોય છે. તો આ જે છે રજોગુણી સુખ કહેવાય. ફોટા ઉપરથી આપણને લાગે કે આપણે શું સમજવાનું છે. તો હવે ભગવાન તમો સુખની વાત કરે છે, અને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણ જ છે, અને જે નિદ્રા આળસતા પ્રમોદમાંથી ઉત્પન્ન થાય છે, તે તામસી કહેવાય છે. હવે તામસી તો આપણને બધાને હવે લગભગ ખબર પડી ગઈ કે તામસી વૃત્તિ આપણે આ કેટેગરીમાં તો આવવાનું જ નથી. આપણે જેને કહેવાય ને કે આપણે અપગ્રેડ થવાનું છે. તો ખાવું પીવું પડ્યા રહેવું ઓલવેઝ જેને કહેવાય ને ભ્રમણામાં જ હોય, કે બસ આના સિવાય બીજું કાંઈ છે જ નહીં, આ જ સુખ છે. તો આ તમોગુણી સુખ આવા લોકો પણ હોય છે. હવે ભગવાન કે છે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, અને જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. હવે આ બહુ જરૂરી છે, આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. સ્વકર્મણા એટલે નિયત કર્મ. હવે ભગવાન કે છે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. હવે આપણે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન આપણે જોઈ ગયા કે આપણે ભગવાનના અંશ છીએ, અને જેને કહેવાય કે આ ભૌતિક જગતની જ્યારે જરૂર પડી તો ભગવાને જેને કહેવાય કે આ ભૌતિક જગતમાં આપણને મોકલવામાં આવ્યા. તો આપણે પણ સનાતન ધામમાં જ હતા, પણ એ જેને કહેવાય જરૂર પડી ત્યારે આ ભૌતિક જગતની રચના કરવામાં આવી. તો જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, અને જે સર્વવ્યાપી છે, તો પરમાત્મા જે છે ભગવાન જે છે સર્વવ્યાપી છે, અને ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પણ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તો આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મોકલ્યા છે, અને આ ડ્યુટી નિભાવીને પણ આ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો જેમ જેમ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીએ, ભક્તિ સેવામાં લાગીએ, ગમે તેટલા છે ને કર્મો સારા કરી લઈશું, કે કર્મફળનો ત્યાગ કરીને પણ કરી લઈશું, એ પછી ગમે તેટલું જ્ઞાન પણ આવી જશે, પણ જ્યાં સુધી જો ભક્તિ સેવામાં નહીં પરોવાઈએ ને ત્યાં સુધી આ બધું વ્યર્થ છે. ભક્તિ સેવા દ્વારા જ ભગવાનનો જેને કહેવાય ને કે ગાઢ સંબંધ જે છે ભગવાન સાથે ક્યારે તપાસે, કે જ્યારે આપણે ભક્તિ સેવામાં આવીશું, મહામંત્રના જાપ કરીએ, આપણે ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ. ભગવાન કેટલું બધું આપણને હવે ભગવાને સમજાવી દીધું, આખો ભક્તિ યોગ સમજાવી દીધો કે ભાઈ તારાથી આ ન થાય તો આ કર, આ ન થાય તો આ કર. તો ભગવાને અહીંયા આપણને હવે જેને કહેવાય ને કે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું. એટલે ભગવાને એમ નથી કહી દીધું આપણને કે ભાઈ ધ્રુવ મહારાજની જેમ સંન્યાસ લઈ લે અને જંગલમાં જઈને વ્રત તપ કર. આપણને કેટલો સરળ રસ્તો આપણને કરી આપ્યો છે ભગવાને, કે ભાઈ આ અહીંયા ભગવાને આપણા માટે બહુ સહેલો રસ્તો કરી આપ્યો. દેવતાઓ પણ એકચ્યુઅલી છે ને મનુષ્ય યોનિમાં જન્મ લેવા માટે આતુર હોય છે, કે આ યોનિમાં ભગવાનના ધામમાં જવું અથવા તો કર્મના બંધનોમાંથી છૂટવું,
એ બહુ સરળ આપણના માટે બનાવી દીધું છે. બાકી કોઈ યોની પછી દેવોની હોય, રાક્ષસોની હોય કે પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓની હોય, કોઈ યોનીમાં આ ઓપ્શન છે નહીં. એટલે આપણે વિચારવાનું છે કે મનુષ્ય યોની કેટલી, જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ છે. તો આ ખૂબ જરૂરી છે કે આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે આપણે સમજવાની છે કે દેવો પણ આ યોનીમાં, આ બાજુમાં જે ફોટો દેખાય છે આ દેવહૂતિ માતા છે. અને દેવહૂતિ માતાને જેને કહેવાય કપિલ મુનિ ભગવાનના અવતારમાં આવ્યા અને દેવહૂતિ માતાને એમને જ્ઞાન આપ્યું છે. ભગવાન પોતે આવ્યા દેવહૂતિ માતાને જ્ઞાન આપવા માટે. કેમ? કેમકે દેવહૂતિ માતા જે છે હતા એ રાજાની પુત્રી હતા. અને રાજાના ત્યાં તો કેવું વૈભવ ને બધું જેને કહેવાય ને કે સુખ સંપત્તિ અને કેવી રીતે ઉછરેલા હોય, તે છતાં પણ ભગવાનની એટલી ભક્તિ કરતા. અને એ પછી જેને કહેવાય કે કરદમ મુનિને પરણાવેલા. કરદમ મુનિ આપણે જે સતયુગ, દ્વાપર યુગ ને ત્રેતા યુગનો જે ચાર્ટ જોયો હતો આયુષ્યનો, તો એમાં કરદમ મુનિનો ફોટો હતો. તે કરદમ મુનિ સાથે દેવહૂતિ માતાને પરણાવ્યા હતા. તો આ કરદમ મુનિને જ્યારે જાણ્યું કે આ તો રાજાના પુત્રી છે પણ આ ભગવાનની આટલી ભક્તિ કરે છે, અને પાછું કેવું કે એમના પતિની પણ ભગવાનની ભક્તિ કરવામાં એમને એમના પતિની પણ એટલી સહાયતા કરી કે એમના પતિ પણ ભગવાન જેની ભક્તિ કરી શકે. તો ભગવાન ખુદ પોતે આવ્યા અને કરદમ મુનિ તો પછી જેને કહેવાય ને કે ભાઈ તપમાં પરણાવ્યા અને પછી વાનપ્રસ્થાશ્રમને લઈ લીધું ને પછી તપ માટે જતા રહ્યા. પણ દેવહૂતિ માતાને પુત્ર જેને કહેવાય ને પુત્ર રત્ન આપીને ગયા અને ભગવાન પોતે ખુદ આવ્યા અને દેવહૂતિ માતાને પછી જ્ઞાન આપ્યું છે. અને ભગવાન કપિલ મુનિ તરીકે અવતરે છે અને દેવહૂતિ માતાને જ્ઞાન આપે છે. તો એવરી કન્ડિશનમાં દેવહૂતિ માતાએ છે તે ભગવાનનું યજન અને ધ્યાન કરતા હોય છે. ખુદ ભગવાન આવે છે એમને જ્ઞાન આપવા માટે. તો આવા ભક્તો હોય છે. તો પોતપોતાની જેને કહેવાય ને કે ડ્યુટીમાં રહીને પણ આપણે આ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે ભગવાન કે છે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે તે પછી ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પ્રાપ્તિ પ્રભાવિત થતું નથી. તો ભગવાન અહીંયા શું કે છે? પોતાનો સ્વધર્મ રૂપ કર્મ કરીને સ્વીકારીને. હવે આપણે જે પણ ગુણમાં હોઈએ, હવે આ જે વેદોમાં અને બધામાં છે ને આપણા ગુણો અને કર્મ પ્રમાણે પોતપોતાની ફરજો નક્કી કરવામાં આવી છે. હવે આપણે જે ગુણમાં હોઈએ, હવે આપણે લગભગ છે ને આપણે બધા કેવા હોઈએ કે ભાઈ કોપી કેટ થઈ ગયા છે કે કોપી કરવી આપણને બહુ ગમે છે આજકાલ. આપણે સિમ્પલ ઉદાહરણને સમજીએ ને તો ભાઈ આજકાલ કેવો ટ્રેન્ડ છે કે ભાઈ બધા જે યુવાનો હોય તો જીમમાં બનાવીને ઓલા સલમાન ખાન ને શાહરૂખ ખાન ને બધાને જુએ એટલે ભાઈ કે ભાઈ મારે બોડી બનાવી છે અને ગાડરિયા પ્રવાહમાં પછી ખેંચાય, પણ વિચારે નહીં કે ભાઈ મારી બોડી કેવી છે, મારી બોડીની ટેન્ડન્સી શું છે, મને આ સૂટ થશે નહીં થાય. તો આવી રીતે આ જેને કહેવાય ને કોપી કેટ. પણ અહીંયા ભગવાને શું કીધું છે? સ્વધર્મ રૂપ કર્મ સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને. તો આપણે કેવું કે ભાઈ આપણે આ જે સામેવાળો વ્યક્તિ છે એ આ ભણવા માટે ગયો છે અને એને બહુ સક્સેસ મળી એ ફિલ્ડમાં, એટલે આપણે પણ જવું જોઈએ. પણ આપણી સ્પેશિયાલિટી શું છે, આપણી એક્સપર્ટીઝ શું છે એ આપણે જાણવું જોઈએ. અને એ પછી આપણે નક્કી કરવું જોઈએ કે ભાઈ આ શ્લોક જે છે ને એ આ યંગ જનરેશન માટે અત્યારે બહુ જેને કહેવાય ને બંધ બેસતો છે કે આપણી પોતાની સ્પેશિયાલિટી એક્સપર્ટીઝ જોઈ અને એ પ્રમાણે આપણે લાઈફ આપણી ચૂઝ કરવી જોઈએ. તો અહીંયા ભગવાન કે છે અન્ય કોઈના સ્વધર્મ. હવે આપણે જ્યારે કે પછી ભગવાન શું કે છે? તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય તો પણ પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. તો આપણે ભલે આપણું જે પણ એક્સપર્ટીઝ હોય, સ્પેશિયાલિટી હોય એ પ્રમાણે આપણે ચૂઝ કરીએ કામ આપણું, અને ભલે ને પછી એમાં ભૂલો થાય, ભૂલો થશે, પડીશું તો આપણે ઊભા થઈશું ને એમાંથી શીખીશું ને. ભૂલોમાંથી જ આપણે શીખવાનું છે. આપણા જીવનમાં પણ આપણે જે ભૂલો કરી હોય એમાંથી આપણે કેટલો એક્સપિરિયન્સ ને આપણે શીખીએ છીએ એમાંથી. તો આ યંગ જનરેશન માટેનો શ્લોક છે. ખૂબ જરૂરી છે આ અત્યારના જનરેશન માટે જાણવું કે આપણને આપણા પોતાના ગુણો પ્રમાણે આપણે લાઈફને આપણી ચૂઝ કરવી જોઈએ, આપણા કર્મને, આપણા સ્ટડીઝને. તો આ રીતે જેને કહેવાય કે આ ભગવાન અહીંયા આપણને નિર્દેશ આપી રહ્યા છે. જો અહીંયા બાજુમાં કેવું ચિત્ર બતાવ્યું છે
જેને કહેવાય ને અત્યારે આ બહુ ફેશનમાં ચાલી રહ્યું છે, પણ આની પાછળ જેને કહેવાય ને કે આપણે ગાડરિયા પ્રવાહમાં ખેંચીએ ને આપણે આ બધા કર્મો પણ કરતા હોઈએ છીએ, પણ આ ન કરવું જોઈએ. બધું પ્રભુપાદે ખૂબ સરસ રીતે સમજાવ્યું છે કે પોતપોતાના કર્મો અનુસાર બધાને શરીર મળતું હોય છે, અને એ પછી જેને કહેવાય ને કે જેની જગ્યા જ્યાં હોય ત્યાં રાખવા જોઈએ. તો આ ન કરવું જોઈએ. બાજુમાં જે ચિત્ર છે અત્યારે તો આજકાલ બહુ ફેશનમાં છે, તો આ વસ્તુ ન કરવી જોઈએ. તો આપણે ગાડરિયા પ્રવાહમાં ખેંચાઈ અને લોકોની પાછળ એવા ખેંચાતા હોઈએ છે ને પછી એવા જેને કહેવાય ને કે કોપી કેટ આપણી જે એક મેન્ટાલિટી થઈ ગઈ છે કોપી કરવાની, તો આ ન કરવું જોઈએ. હવે ભગવાન કે છે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે ને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પણ સંભાવ રાખે છે અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. તો જેને કહેવાય કે આ જરૂરી છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે એટલે ભગવાને જેને કહેવાય ને સાત્વિક ગુણમાં શુદ્ધ સત્વમાં જે રહેલો હોય છે એ શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી, અને તે જીવ માત્ર પણ સમભાવ રાખે છે. એટલે આપણે બધાને સમ દ્રષ્ટિથી જોવાનું છે. હરે કૃષ્ણ. જસ્ટ અ મિનિટ. દિવ્ય અવસ્થા એટલે પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તો આપણે જેમ જેમ ભક્તિમય સેવા અત્યારના અધ્યાયોમાં આપણે જાણી ગયા કે હવે આપણે ભગવાને આખી ભગવદ્ ગીતામાં જેને કહેવાય ને કે ભક્ત અને ભગવાન બે ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે. આપણે ભગવદ્ ગીતાને આપણે એક જ સેન્ટેન્સમાં જાણવી હોય ને તો આપણે ભગવદ્ ગીતાને એ રીતે જાણી શકીએ કે ભગવત શરણાગતિ. શોર્ટમાં જો ગીતાનો ઉપદેશ આપણે કોઈને કહેવો હોય ને તો ભગવત શરણાગતિ. આપણે ભગવાનની કૃપા જે છે ને આપણા ઉપર ક્યારે ભક્ત દ્વારા આવે છે. અર્જુનજી ભક્ત હતા ભગવાનના અને એમના દ્વારા આપણને આ જ્ઞાન મળ્યું. તો આપણે ભક્ત બનવાનું છે, અને ભગવાનની કૃપા ઓલવેઝ આપણા સુધી ક્યાં ભક્ત દ્વારા આવે છે. તો આ રીતે જરૂરી છે કે ભગવાનને મેળવવાની જે યાત્રા છે ને તેમાં સુખ જ સુખ છે, આનંદ જ આનંદ છે, પ્રસન્નતા ઓટોમેટિક ભગવાન પોતે કે છે કે આવે છે. તો આપણે શરીર નથી એ ક્યારે ભૂલી શકાય કે આપણે આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ તો ભગવાને કે છે ન શોચતી એટલે શોક કરતો નથી. તો આપણે એમાં શોક કરતા નથી, સ્થિરતા જાળવી રાખીએ આપણે. તો ભક્ત હોય એવું વિચારતા હોય કે આ જે દુઃખ છે તે હું મારા કર્મોને કારણે ભોગવી રહ્યો છું, અને સુખ આવે તો ભગવાનને આપણે જેને કહેવાય ને ભક્ત હોય એ વિચારે કે ભાઈ સુખ મને ભગવાનની હું ભક્તિ કરી શકું એટલે ભગવાને મને અનુકૂળતા કરી આપી છે. તો આ જરૂરી છે. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે, અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. ભક્ત્યા મામ અભિજાનાતિ. ભગવાને કીધું મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. ભગવાનનું મૂળ રૂપ કયું છે? હરે કૃષ્ણ. વિશ્વરૂપમાં એમને બતાવેલું આપણને 3 રૂપો બતાવેલા. હરે કૃષ્ણ. કયા કયા હતા? અનમ્યુટ કરીને બધા બોલો. મને અહીંયા નામ ખબર પડે છે કે કોણ કોણ બોલી રહ્યું છે. હરે કૃષ્ણ. વિશ્વરૂપમાં 3 રૂપ બતાવ્યા ભગવાને. હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? એક મનુષ્ય સ્વરૂપ. હરે કૃષ્ણ. આવે છે અવાજ. મનુષ્ય રૂપ. મનુષ્ય રૂપ. પછી માતાજી વિશ્વરૂપ, દર્શન કરી. વિશ્વરૂપ પછી ચતુર્ભુજ રૂપ અને દ્વિભુજ સ્વરૂપ. યસ, ખૂબ સરસ. ચતુર્ભુજ. ધન્યવાદ માતાજી. યસ. ધન્યવાદ. હા, હર્ષા માતાજી બોલ્યા. યસ, ખૂબ સરસ માતાજી. જી માતાજી. જી માતાજી. જી હા. તો ભગવાને 3 રૂપ બતાવેલા. વિશ્વ એટલે વિરાટ રૂપ તો બતાવ્યું ભગવાને. એ પછી ભગવાન જે છે એ ચતુર્ભુજ રૂપે આવ્યા, અને પછી દ્વિભુજ મુરલીધર રૂપમાં. તો અહીંયા ભગવાન શું કે છે? પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. તો ભગવાન જે છે મૂળ રૂપે એમનું કયું છે? દ્વિભુજ મુરલીધર રૂપ જે છે ભગવાને એમના જેવા આપણને મનુષ્યોને બનાવ્યા છે.
તો આ ભગવાન જે છે એ વ્યક્તિ રૂપે હાજર છે. અત્યારે પણ અનેક બ્રહ્માંડોમાં ભગવાનની લીલાઓ ચાલી રહી છે. ભગવાન અહીંયા પણ લીલા કેમ કર્યું કે જેના દ્વારા ભગવાન જેને કહેવાય ને કે કૌરવોને અને આ યુદ્ધ કરવું હોત અને કૌરવોને સબક શીખવાડવો હોત તો ભગવાનનું તો આંખના પલકારાનું કામ હતું. પણ ભગવાન અહીંયા ધરાતલ પર આવ્યા, આપણા માટે લીલાઓ કરીને ગયા કે લીલાઓનું આપણે શ્રવણ કરીએ, કીર્તન કરીએ ભગવાનના નામનું. અને આ માટે થઈ અને ભગવાનને ખબર હતી કે આ ધરાતલ પરથી મારા જવાનો ટાઈમ આવી ગયો છે. તો આપણે પહેલા પણ જાણ્યું હતું કે આ જે જ્ઞાન જે છે કાળક્રમે પરંપરા જે છે તૂટી ગઈ હતી. એટલા માટે ભગવાને આપણા માટે ભગવાને તો અર્જુનજીને તો ભગવાને કેટલા બધા સર્ટિફિકેટ આપ્યા કે ભાઈ તું મારી ઈર્ષા નથી કરતો, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, તું દૈવી ગુણો સાથે જન્મેલો છે, તું નિષ્પાપ છે. પરંતપ કીધા અર્જુનજીને અને આટલા બધા સર્ટિફિકેટો આપી દીધા ભગવાને અર્જુનજીને. તો આ ગીતા કોના માટે હતી? આપણા માટે હતી. હજી આવનારી પેઢીઓ આ જ્ઞાન લેશે. અને ભગવાન અહીંયા શું કે છે? ખાલી ઓનલી ભક્તિ દ્વારા જ, ખાલી કર્મ કરીશું અને ભક્તિમય કર્મ કરીશું તો પણ નહીં ચાલે. ખાલી જ્ઞાન લઈશું તો જ્ઞાનમાં પણ આપણે જો જ્ઞાન લેવા બેસીશું ને પછી થોડો ટાઈમ થાય ને અહીંયા છૂટી ગયા તો આપણે શું કરીશું? એને ભૂલી જવાનો છે. એ પછી જેને કહેવાય કે ભક્તિ યોગ એક એવો છે કે જ્યાં સુધી ભક્તિમાં નહીં કરો એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય થવો જરૂરી છે. તો આ ખૂબ જરૂરી છે કે જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમય સેવામાં નહીં આવીએ ત્યાં સુધી જેને કહેવાય ને કે આ જીવન વ્યર્થ છે. તો આ કેવું કે ભાઈ આ મધમાખી હોય અને એને મધમાખી જેને કહેવાય ને કે બોટલ ઉપર ખાલી ઉપરથી જેને કહેવાય કે ચાટે અને પછી આપણે જેને કહેવાય કે ડૂબકી મારવાની છે. આપણે કિનારા ઉપર છપછપિયા કરતા રહીને ડૂબકી મારવી પડે એના કરતા આપણે નાવાનો આનંદ શું છે એ આપણે જોવો જોઈએ. તો આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આપણે ડૂબકી મારવાની છે. ખાલી મધની બોટલને ખાલી ચાટવા જેવું થઈ જાય એવું આપણે કરવાનું નથી. તો આ ખૂબ જેને કહેવાય ને કે આ અત્યાર સુધી આપણે 18 અધ્યાયનું આપણે જ્ઞાન લીધું અને આપણે સમજ્યા કે ભક્તિમય સેવામાં આપણે ઉન્નત થવાનું છે. ધીરે ધીરે આપણી ચેતનાને શુદ્ધ કરી ભગવાનમાં મન એકાગ્ર કરી અને જેને કહેવાય કે આપણે આપણી આધ્યાત્મિકતાને ઉપર આવવાનું છે. ભક્તિની સેવા એ ટિકિટ છે આપણી. આપણે ક્યાંય પણ જઈએ અને કહેવાય ને કે પાર્કમાં ને બધે જઈએ તો કેવી ટિકિટ લાગે છે. તો એ જ રીતે ભગવાનના ધામમાં પ્રવેશવા માટે પણ આપણને ભક્તિની ટિકિટ જરૂરી છે. તો આપણે ભગવાનને કહેવાનું કે ભાઈ મારી ટિકિટ બુક કરો અને આપણે સમજી જવાની જરૂર છે કે આ જ્ઞાનમાં આપણે કેટલા હજી તો જેને કહેવાય ને ભગવદ્ ગીતાનું જ્ઞાન તો આપણે જીવન ઓછા પડે છે એવું છે. આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જેમ જેમ લેતા જઈશું એમ આપણને વધારે ને વધારે અંદરથી જાણવા મળે છે. તો આપણે આ જાણ્યું હતું ગોલોક ધામ સહસ્ત્રદલમાં વિસ્તરેલું છે અને આપણે અહીંયા પહોંચવાનું છે. બાજુમાં ઝાડનું ચિત્ર છે. દૂરથી જુઓ તો ઝાડ એ લીલું દેખાય. ઘણીવાર પોપટ બેઠેલો હોય અને એ પણ ન દેખાય. કેમ? કલરના લીધે દૂરથી ન દેખાય કે ભાઈ શું છે એ વસ્તુ. પણ નજીક જઈએ તો ખબર પડે કે ઝાડ પણ છે ને અંદર ઝાડ ઉપર પોપટ પણ બેઠેલા છે ને બંને અલગ અલગ છે. પોપટ ફળ પણ ખાઈ રહ્યો હોય એવું પણ દેખાય. પણ એ ક્યારે? જ્યારે આપણે નજીક જઈએ ત્યારે. આપણે દૂરથી ખાલી ઝાડ જોઈએ તો પોપટ બેઠેલો હોય તો એ બધું ગ્રીન હોય તો આપણને કઈ ખ્યાલ આવે નહીં. પણ આપણે ઝાડની જેમ નજીક જઈએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ ઝાડ ઉપર તો પોપટ પણ બેઠેલા છે અને પોપટ ફળ પણ ખાઈ રહ્યો છે ને આ રીતે આપણને ખ્યાલ આવે. તો આપણે એના ઉપરથી એ પણ સમજવાનું છે કે આત્મા અને પરમાત્મા બે અલગ છે. આપણે છે જીવાત્માઓ એટલે કે સોલ આત્માઓ છીએ અને ભગવાન છે એ સુપર સોલ છે, અલગ છે. તો ભગવાનના ધામમાં જઈએ આપણને આધ્યાત્મિક શરીર મળે છે. આપણે આ તફાવત આગળના અધ્યાયમાં પણ જોયો હતો. તો સત, ચિત અને આનંદ ભગવાનના ધામમાં સતચિત અને આનંદ છે અને પરમાનંદ જેને કહેવાય પરમાનંદ. તો સત અને શાશ્વતતા અને આ જેને કહેવાય કે શરીર અહીંયા જે ભૌતિક જગતમાં છે એ વિસર્જન અને સર્જન થતું રહે છે. પણ આધ્યાત્મિક જગત જે છે એમાં કોઈ સર્જન અને વિસર્જન હોતું નથી. તો આપણે ત્યાં પહોંચવાનું છે. હવે ભગવાન કે છે મત ચિત્ત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચેત્વમ અહંકારાન શ્રોષ્યસી વિનક્ષ્યસી. તો
આ મત ચિત્ત જે છે એ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તું મારામાં ભાવના ભાવિક થઈશ તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. જો અહીંયા ભગવાને આપણને જેને કહેવાય ને અહીંયા ઠપકો પણ આપ્યો છે. તો ભગવાને કીધું નષ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જઈશ એટલે આપણને ખબર છે કે હવે આપણે ભગવાને 84 લાખ યોનિઓ બનાવી છે અને નીચે યોનિમાં આપણે આ જેને કહેવાય ને કે આ કેટેગરીમાં આપણે જવાનું નથી. તો આપણે બધા ધોરણો પણ પાસ આપણે જોયા હતા. ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું કે બધા ધોરણો પાસ કરીને આપણે જવું છે કે પછી આપણે સીધું લિફ્ટનો ઉપયોગ કરીને ભગવાન પાસે જવું છે એ આપણે નક્કી કરવાનું છે. તો આપણો જે સંસાર સાગર જે છે એ દુર્ગ એટલે કિલ્લા જેવો છે. અને આ જેને કહેવાય ને દુર્ગા માતા એ આપણા ભૌતિક જગતની અધિષ્ઠાતા દેવી છે. તો આ ગાયની ખરી દ્વારા જે ખાડો છે એ નાનો હોય છે અને દરિયો છે એ કેટલો વિશાળ હોય. તો ભગવાનની ભક્તિમાં આગળ વધશું અને જપમાળામાં આગળ વધશું તો આ સંસાર રૂપી દરિયો જે છે એ પણ આપણને જેને કહેવાય ને કે નાના ખાડા રૂપ લાગશે. તો આ ઓળંગી જશું, આપણે સહેલાઈથી ઓળંગી જશું. તો ભગવાન કે છે અહીંયા ઘણી બધી કાલના અધ્યાયમાં તો ભગવાને એટલી બધી અપીલ કરી આપણને કે મારા બાળકો આવી જાઓ મારી પાસે અને મારા જેને કહેવાય ને કે મારા ધામમાં કેટલું વૈભવ, ધન, સંપત્તિ, સુખ, આનંદ બધું જ છે. તો આખા જેને કહેવાય ને કે આખી ભગવદ્ ગીતામાં ભગવાને ભક્ત અને ભક્તિ ઉપર કેવું જો ભગવાન પોતે આવે છે અને આ જવાબદારી લે છે. હા, ભગવાન આપણે જેટલા શરણાગત થશું તો ભગવાન આપણે જો અનન્ય ભક્તિમાં આવશું ને તો ભગવાન આપણી જવાબદારી લે છે અને આ રીતે આવે છે, આપણને પણ લેવા માટે આવે. તો આ જરૂરી છે કે આપણે આ સમજીએ ભગવદ્ ગીતાના જ્ઞાનને. હજી પણ આગળ તમે લેવલ 2 માં આવો. લેવલ 2 માં આવી અને જે 2 કોર્સ આપ્યા છે આપણને સમજાવ્યા છે તો એ 2 કોર્સ સાથે સાથે પણ આપણે કરી શકીએ છીએ. અને ભક્તિ શાસ્ત્રી જે કોર્સ છે એ જેને કહેવાય કે અઠવાડિયામાં 2 દિવસ એટલે લેવલ 2 જે છે એ ભક્તિ શાસ્ત્રી કોર્સ છે એ લેવલ 2 કહેવાય છે. અને આ અઠવાડિયામાં 2 દિવસ એટલે કે 1-1 કલાકનો વર્ગ રહેશે અને અઠવાડિયામાં એક જ અધ્યાય સમજાવવામાં આવશે. એટલે 2 દિવસ જે છે એક જ અધ્યાય લેવામાં આવશે અને આ 4.5 મહિનાનો કોર્સ છે. અઠવાડિયાનો એક જ અધ્યાય એટલે આપણે 18 અધ્યાય આપણે ગણી લેવાના. અને આ રીતે અને સદાચારી જે કોર્સ છે એ પણ અઠવાડિયામાં એક જ દિવસ હોય છે, 1 જ કલાકનો. અને ભક્તિ શાસ્ત્રી કોર્સમાં જે છે એક્ઝામ અને એક માળા કરવાનું કમ્પલ્સન રાખવામાં આવ્યું છે. બહુ ઈઝી છે અને જેને કહેવાય કે તમે જોઈન થાવ જરૂરથી. એવું વિચારીને જોઈન નહીં થતા કે ભાઈ આ તો બધું ડિફિકલ્ટ થશે આપણા માટે અને જેને કહેવાય કે આપણે કેવી રીતે કરી શકીશું. અત્યારે પણ તમે આ 18 અધ્યાયનો કોર્સ કરી અને પછી તમે ક્વિઝ પણ આપી, જેને કહેવાય કે લોગિન નતું થતું તો તમે તમારા બાળકો પાસેથી ને એ પ્રમાણે પણ જેને કહેવાય ને કે કર્યું એ રીતે થઈને પણ બધું થઈ જાય છે. એટલે જેને કહેવાય ને હું પણ આ પોઝિશનમાં જ હતી અને એ પછી અત્યારે આપણે જેને કહેવાય કે જ્ઞાનમાં આપણે ઘણા આગળ વધી ગયા. તો હજી અત્યારે લેવલ 3 માં પણ એટલા બધા ભક્તો છે. તો આ જરૂરી છે. આપણે એવું જેને કહેવાય ને એવું વિચારીને આપણે નથી કરવાનું કે આ થઈ શકશે કે નહીં થઈ શકે. એકવાર જોડાઓ બધું જ થઈ જાય છે અને ભગવાન એવી અનુકૂળતા આપણને કરી દે છે. આપણી ઈચ્છા હોય ને અંદરથી તો આ ભગવાન બધી અનુકૂળતા કરી આપે છે. 61મો શ્લોક કે છે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. પહેલા જ આપણે ભગવાનને કીધેલું એક શ્લોકમાં કે ભાઈ હું બધા જીવોને જાણું છું પણ પરંતુ મને કોઈ જાણતું નથી. અને આ શરીર જે છે એ યંત્ર છે, એક યંત્ર રૂપી ચાલી રહ્યું છે. અને ભગવાન શું કે છે કે હું માયા દ્વારા ભ્રમણ કરાવી રહ્યા છે. સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. તો આપણે જીવો જે છે સ્વતંત્ર નથી. આપણે પહેલા પણ જોયેલું કે આ જે પણ આપણે જ્યાં ભૌતિક જગતમાં જ્યાં રહી રહ્યા છે ત્યાં આપણને ભગવાને જગ્યા આપી છે કર્મ કરવા માટેની અને ભગવાન પાસે પહોંચવા માટેની. તો આપણે જીવો જે છે સ્વતંત્ર નથી. આપણે ભગવાનના નિયંત્રણમાં છીએ. ભગવાન જે છે આપણા હૃદયમાં રહી અને પરમાત્મા રૂપે જીવને પણ નિર્દેશ આપે છે
પણ ઘણીવાર કેવું કે આત્મા ઢંકાઈ જાય છે આપણા આ પ્રકૃતિના ગુણો દ્વારા અને મોહ માયા દ્વારા, અને આપણે ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં એટલા બધા રચા પચા રહીએ છીએ કે આનો આપણને ખ્યાલ જ નથી આવતો કે આપણે શું કરવાનું છે અને ક્યાં જવાનું છે. તો શરીરના પરિવર્તનો થવાથી જીવ પોતાના કર્મોને ભૂલી જાય છે. આપણા અનેક જન્મો અને શરીરના પાછા કપડા નવા પહેરીએ એટલે આપણે ભૂલી જઈએ છીએ એ બધા દ્વારા કે આ પણ ભગવાન જે છે એ બધા જીવોને જાણનારા છે. તો આ પોતપોતાના કર્મ અનુસાર આપણને નવું શરીર જે છે એ પણ ભગવાનની કૃપા દ્વારા જ મળતું હોય છે. બહુ સરસ પ્રભુપાદે આ બધું સમજાવ્યું છે ભગવદ્ ગીતામાં. હું તમને વારંવાર વિનંતી કરું છું કે આ ભગવદ્ ગીતા વાંચો. આ બધું જાણવું જરૂરી છે. એના માટે આપણે જેને કહેવાય કે આ જ્ઞાનમાં આવીશું, અજ્ઞાન આપણું દૂર થશે તો આપણે ભગવાન પાસે પહોંચી શકીશું. અને એના માટે જેને કહેવાય કે ગુરુ કરવા એ ખૂબ જરૂરી છે. ગુરુ જે આપણે ગુરુ કરીએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ. આપણે અત્યારે પ્રભુપાદની ગીતા, ભગવદ્ ગીતા ઉપર આપણે કેમ આ કોર્સ લઈ રહ્યા છે? કેમ કે એ મૂળ પરંપરા દ્વારા આવેલું જ્ઞાન છે. ક્યાંય જેને કહેવાય ને કે આડી અવળી વાતો એમાં નથી, કે કોઈ બહારની વસ્તુ એમાં લેવામાં નથી આવી. પ્રભુપાદે જે ભગવાને કીધું એ જ વસ્તુ એમાં ઇમ્પ્લિમેન્ટ કરેલી છે. અને એ જેને કહેવાય કે કોઈ જેને કહેવાય બહારની કોઈ અનર્થ વસ્તુઓ એમાં જેને કહેવાય એડ કરેલી જ નથી. એવા ઘણા એવા જેને કહેવાય કે ગુરુઓ છે કે પોતપોતાના વિચારો ભગવદ્ ગીતામાં નાખ્યા છે અને એ રીતે તત્વજ્ઞાન આપેલું છે. અને કેટલી બધી એવી ભગવદ્ ગીતાઓ બહાર મળે જ પણ છે. પણ પ્રભુપાદે જ્યારે આ ભગવદ્ ગીતા એમને ભગવાનના જે કહેલા શબ્દો છે એ જ શબ્દો અંદર ઉતાર્યા છે અને ભગવાન શું કહેવા માંગે છે એનો ભાવાર્થ ખૂબ સરસ રીતે સમજાવેલો છે. તો ગુરુ કરવા જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને પ્રમાણભૂત ગુરુ હોવા જોઈએ, કૃષ્ણને જાણતા હોવા જોઈએ. તો આ મૂળભૂત ચેનલ દ્વારા જો આપણે જ્ઞાન લઈએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ, નહીં તો આપણું પતન થવાના પણ ચાન્સીસ હોય છે. ભગવાન કહે છે, હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા. તેમની કૃપાથી તું પરમ શાંતિ થતા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. ભગવાન પાછું અહીંયા સનાતન ધામનો ઉલ્લેખ કરે છે. તો આપણે જેને કહેવાય ને કે કહેવાતા કોઈ બધા નાસ્તિક લોકો કહે છે કે ભાઈ ભગવાન જેવું કાંઈ છે જ નહીં ને ભગવાન આવ્યા અને અહીંયા પારધીનું તીર વાગ્યું અને પાછા જતા રહ્યા ને ભગવાન ઐતિહાસિક પુરુષ હતા. અને પણ અહીંયા ભગવાને શ્લોકમાં ઉલ્લેખ કર્યો છે, ઘણી જગ્યાએ 2-3 જગ્યાએ ભગવાને શ્લોકમાં ઉલ્લેખ કર્યો કે મારા સનાતન ધામને પ્રાપ્ત કરીશ, મારી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરીશ. તો આપણે ભગવાનના શરણમાં જવાનું છે. અને આ ઋગ્વેદમાં જેને કહેવાય ને કે પ્રથમ સ્કંદ 22મો અધ્યાય અને 20મો શ્લોક, એમાં પણ આ દિવ્ય જગતનું વર્ણન કરવામાં આવેલું છે. આ સમગ્ર સર્જન જે છે એ ઈશ્વરનું રાજ્ય છે અને એના કાયદાઓનું આપણે પાલન કરવાનું છે. આપણે આ દેશમાં રહીને પણ આપણે દેશના કાયદાઓનું પાલન કરીએ છીએ કે નહીં? તો એવી રીતે આ ભગવાનનું રાજ્ય ચાલી રહ્યું છે અને એમાં આપણે એના કાયદાનું પાલન કરવાનું છે. બસ એટલું જ કરવાનું છે. ભગવાનને સમય આપવાનો છે. તો ભગવાન કહે છે કે ભગવાનની કૃપાથી આપણે પરમ શાંતિ અને એમના ધામને પામીશું. 63મો શ્લોક છે. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. જો હવે સારા શિક્ષક હોય, સારા ગુરુ હોય, એ શું કહે કે ભાઈ તારી ઈચ્છા હોય એમ કર, મેં તને બધું સમજાવી દીધું, ન ખબર પડી એટલે હવે આ છે ને જે ભગવાન જે છે હવે અર્જુનની થોડી જેને કહેવાય ને કે નાની પરીક્ષા કરે છે કે ભાઈ અર્જુનજી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજ્યા છે કે નથી સમજ્યા. અગર ન સમજ્યા હોય તો પાછું થોડું જેને કહેવાય ને કે ભાઈ હું થોડુંક હજી વધારે સમજાવી દઉં, અને જેને કહેવાય કે ન સમજણ પડી હોય તો પાછો એ મુદ્દાને હું વધારે સમજાવું. તો હવે અહીંયા ભગવાન જે છે નાની પરીક્ષા જેવું પણ કરે છે કે ભાઈ હવે તારી જેવી ઈચ્છા હોય એમ કર. તો ત્યારે પછી અર્જુનજી સામે બોલશે ને કે ના ભાઈ હવે હું સમજી ગયો છું ને હવે હું લડવા તૈયાર થયો છું ને હવે આગળ ભગવાન પાછું કહેશે. તો અહીંયા ભગવાન જે છે ગુહ્યતમ જ્ઞાન કીધું છે. કેમ? ભક્તિ મળવી અને આ ભગવાનને પામવા એ ખૂબ જેને કહેવાય ને રહસ્ય છે. ભક્તિ યોગને ભગવાને કેમ વચ્ચે રાખ્યો છે? આપણે કેવું ઘરેણું એ બોક્સમાં સાચવીને રાખીએ, તો ભક્તિની પ્રાપ્તિ થવી ખૂબ દુર્લભ છે. જેને કહેવાય ને કે તો હવે ભગવાન એને કહે છે કે મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય એમ કર. તો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આપણને પહેલા પણ કીધું, અર્જુનજીને પણ કીધું કે ભાઈ આ
જેને કહેવાય ને કે આમાંથી છૂટવાનું છે. આપણે જગતનો, આપણે ભૌતિક જગતમાં પણ આપણો વ્યવહાર કેવો હોય છે કે ભાઈ આપણે એકબીજાને સ્વતંત્રતા આપીએ છીએ, સ્પેસ આપીએ છીએ. હા, તો આવી રીતે ભગવાને પણ અહીંયા અર્જુનજીને સ્પેસ આપી કે હવે તારી જેવી ઈચ્છા હોય ને એમ તું કર. મેં તો તને આ બધું કહી દીધું, જ્ઞાન આપી દીધું, અને ભગવાને એકદમ સ્પષ્ટ જ્ઞાન આપ્યું. પણ જ્યારે અર્જુનજી બહુ મોહમાં હતા ત્યારે એમને દ્વિઅર્થી શબ્દો લાગતા હતા, કેમ કે પોતે મૂંઝવણમાં હતા. આપણે પણ આવી પરિસ્થિતિમાં ક્યારેક આવી જઈએ છીએ, ત્યારે આપણે કંઈ સમજી ન શકીએ. તો ભગવાન જે છે અહીંયા હવે ભગવાન અર્જુનજીને કહે છે કે ભાઈ હવે તું તારી ઈચ્છા હોય ને એમ કર. તો આપણને પણ ઘણીવાર એમ થાય કે આપણને કેમ આ સંસારમાં ભગવાને મૂકી દીધા. ભાઈ હું તો મસ્ત ભગવાનના ધામમાં હતો અને જેને કહેવાય કે ભગવાનની સેવા કરતો હતો અને મજા કરતો હતો ત્યાં ભગવાન સાથે ને. તો આપણે પણ યથેચ્છસી તથા કુરુ, તારે કરવું એમ કર. તો આપણને પણ ભગવાને જો પરમાત્મા રૂપે હૃદયમાં રહેલા છે અને ભગવાન આપણને પરમિશન આપે છે આપણને આપણું કરવા માટેની. પણ એ પરમિશન જે આપે છે એનો આપણે દુરુપયોગ કરીએ છીએ. તો આ ખૂબ જાણવું જરૂરી છે કે જ્યારે જેને કહેવાય ને કે આ ભગવાને હવે કહી દીધું કે ભાઈ હવે તારે પછી જેમ કરવું. હવે આ આળસુ વૃત્તિવાળા જે હોય એને પણ ભગવાન પરમિશન આપે કે ભાઈ તારે જેમ કરવું હોય એમ કર. પછી જેને કહેવાય કે ઉપર આવશે પછી હું જોઈ લઈશ. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ નમસ્કાર કરવાનું ખૂબ જ મહત્વ છે. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ એક શ્લોક જે છે આ પાછો રિપીટ થયો અને આપણે જેને કહેવાય કે 9મા અધ્યાયમાં પણ આ શ્લોક આવેલો. ભગવાને કીધું તું મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત વૈવમાત આત્માનમ મત પરાયણ. એટલે મારામાં તારા આત્માને પરો. એ ભગવાને 9મા અધ્યાયમાં પણ કીધું, પાછું અહીંયા પણ ભગવાન કહી રહ્યા છે આપણને સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા અને મારી પૂજા કર અને મને નમસ્કાર કર. તો નમસ્કાર કરવાનું ખૂબ જ મહત્વ છે. હવે ભગવાનને આપણે જોઈએ કે આપણો નમસ્કાર કરીએ તો આપણો મિથ્યા અહંકાર, આપણે જેમ જેમ વધારે ભગવાનને નમસ્કાર કરતા જઈએ એમ એમ આપણો મિથ્યા અહંકાર જે છે એ દૂર થતો જાય છે. તો ભૌતિક જગત જે છે એ આપણને એમ થાય કે ભાઈ અહીંયા આટલી બધી પોપ્યુલેશન છે અને આટલી બધી વસ્તી, અને પણ આધ્યાત્મિક જગતમાં તો એના કરતા પણ વધારે છે. 3/4 જે પાર્ટ છે ને એ આધ્યાત્મિક જગત છે ને આ 1/4 પાર્ટ છે એ આપણો આ ભૌતિક જગત જ્યાં મટીરિયલ વર્લ્ડમાં આપણે રહી રહ્યા છીએ. પણ ભગવાનને જેને કહેવાય ને કે કોઈ ફોલોઅર્સની જરૂર નથી, કોઈ માર્કેટિંગની ભગવાનને જરૂર નથી. આ આપણે ભગવાન માટે કરવાનું છે, આપણે આપણા માટે કરવાનું છે અને ભગવાનને સમય આપવાનો છે. તો આ કરવાથી શું થશે? ભગવાન કહે છે હું તને પ્રોમિસ આપું છું. અહીંયા ભગવાન કહે છે કે હું તને આનું વચન આપું છું કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. અર્જુનજીને કહે છે. તો આપણે પણ ભગવાનના વાલા મિત્ર બનવાનું છે અને અર્જુનજીને ફોલો કરવાનું છે. અત્યારના યંગસ્ટરમાં બધા જેને કહેવાય ને કે બીજા બધાને ફોલો કરવાનું બહુ વલણ છે કે ભાઈ કોઈને કહીએ કે ભાઈ તને કોણ ગમે, તો આ જેને કહેવાય ને કે બધા હીરોઝનું અત્યારે બહુ બધાને આમ જેને કહેવાય કે, પણ આપણે કહીએ ભગવાનના આપણા બાળકોને આપણે સમજાવે કે નહીં તારે અર્જુનને ફોલો કરવાનું છે. તો આ જરૂરી છે. આપણા નાનપણથી જ ભગવદ્ ગીતાને આપણે ફોલો કરીએ. આપણે આપણા બાળકોને જેને કહેવાય કે નાનપણથી જ આપણે આ જ્ઞાન આપવાની કોશિશ કરીએ તો આપણે આપણા બાળકોને પણ અર્જુનને ફોલો કરવા માટે કહેવાનું છે, નહીં કે કોઈ બીજાને. તો ચેન્ટિંગ, ઓફરિંગ, વર્શિપ અને નમસ્કાર. પ્રભુપાદ જો 70 વર્ષની ઉંમરે પણ જેને કહેવાય કે સાષ્ટાંગ દંડવત કરી શકતા હતા. પ્રભુ આ ભગવાનને આપણે મહામંત્રના જાપ કરવાના, ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરવાનો, ભગવાનની સેવા પૂજા અર્ચના આપણે લાઈફ ટાઈમ ચાલુ રાખવાની છે. અને જ્યાં સુધી આપણે ભગવાન, અને આ બધું જે છે ને આપણે જન્મો જન્મ આપણી સાથે આવશે. હા, આ બધા કાર્યો તો આ જરૂરી છે. આપણે કેવું જીવન જીવ્યા છે એના ઉપર આપણું જે નવું શરીર જે છે એ નક્કી થતું હોય છે. તો આ જરૂરી છે. આપણે અને સપોઝ ભક્તિ અધૂરી રહી ગઈ તો નવા જેને કહેવાય ને કે નવા શરીરમાં આપણને એવી ભગવાન અનુકૂળતા કરી આપે છે કે આપણે આ ભક્તિ કરી શકીએ ભગવાનની. તો સત્વ ગુણમાં અને શુદ્ધ સત્વમાં આવવાની તો જરૂર કોશિશ કરવાની
હવે ભગવાન કહે છે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા, તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. ભગવાન અહીંયા આપણને પાછું આમ જેને કહેવાય ને અપીલ કરી રહ્યા છે, ફાઇનલ ડિસિઝન આપે છે હવે ભગવાન આપણને. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ, મામ એકમ શરણમ વ્રજ. મારા એકલાના શરણે આવી જા. આ શબ્દ ખૂબ મહત્વનો છે. તો આપણે આગળ સમજ્યા હતા કે ઘણી બધી વસ્તુઓની શરણ લેવા વાળું, આપણે જેને કહેવાય ને કે ઘણી બધી બીજી વસ્તુઓના શરણ લેવા વાળા હોય છે. આપણે કાલના અધ્યાયમાં પણ જાત જાતની શ્રદ્ધા અને દેવી દેવતાઓ, આસુરી લોકો, ભૂત પ્રેતના જે પિતૃઓમાં શ્રદ્ધા ધરાવનારા ને બધા જોયા હતા. પણ અહીંયા ભગવાન કે છે આડા અવળા રસ્તાને ક્યાંય ફંતાશો નહીં, મારા એકલાનું શરણ લેવાનું છે. ભગવાન હવે અહીંયા સ્ટ્રેટ ફોરવર્ડ આપણને જેને કહેવાય ને ઓર્ડર કરી નાખ્યો છે. માં સૂચહ એટલે ચિંતા કરીશ નહીં, ભગવાન કે છે. તો આપણને ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. હવે આપણે જાણી ગયા છીએ કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, પુરુષોમાં ઉત્તમ. ઉત્તમ એટલે તમ એટલે અંધકાર, અને અંધકારમાંથી બહાર લાવવા વાળા ભગવાન છે આપણને. તો અહમ સર્વ પાપેભ્યો, જેટલા પણ પાપ કર્યા હોય તેની ચિંતા કર્યા વગર મારે શરણી આવી જા, ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. તો આપણે જેને કહેવાય ને કે જાણતા અજાણતા પણ એવા ઘણા અનર્થો કરી બેસતા હોઈએ છીએ. તો આપણા જેને કહેવાય કે પાપો પણ અત્યારે પાપોમાંથી પણ ઉદ્ધાર કરવા માટે જો ભગવાન કેટલા દયાળુ છે આપણા માટે, કેટલું જેને કહેવાય ને કેટલી બધી આપણને આમ અપીલ કરી રહ્યા છે કે ભાઈ મારા બાળકો આવી જાઓ પાછા. તો ભગવાન જે છે ભાવના ભૂખ્યા છે અને એમને ભક્ત બહુ વાલો હોય છે. આપણે ભક્ત બનવાનું છે. આ જો દ્રૌપદીના વસ્ત્ર હરણ જયારે થતું હતું એનું આ પિક્ચર છે. અને જેને કહેવાય કે બહુ બધી મહેનત કરી, મોટા મોટા ગુરુઓ અને ભીષ્મ પિતામહ ને બધાની પાસે ગયા, કેવી લાચાર અવસ્થા હતી. અને જેને કહેવાય કે પાંડવો એમને પોતાના પતિ તો કરી શકતા જ નહોતા, પણ જેને કહેવાય કે ધૃતરાષ્ટ્ર પાસે, ભીષ્મ પિતા પાસે ને બધા પાસે ગયા. એ પછી જેને કહેવાય કે પોતે જાતે મહેનત કરી, પણ જેને કહેવાય કે દુશાસનની શક્તિ પાસે એમનું પણ કાંઈ ન ચાલ્યું. અને પછી છેવટે આખરે જેને કહેવાય કે હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ કરીને પુકારે છે અને ભગવાન આવે છે. તો ભગવાન જે છે ભગવાન ભક્ત માટે જેને કહેવાય કે દોડીને આવે છે. તો આ જ્યારે આપણે પણ અને ભગવાન આવે છે, હા, એવા ઘણા ભક્તોના એવા દાખલાઓ છે કે જેને કહેવાય ને કે એવી આમ જેને કે સહાય કરી હોય, મદદ કરી હોય. એ આપણે જ્યારે જેમ જેમ ભક્તિમાં આગળ આવશું ને એમ એમ ભગવાન એવા જેને કહેવાય ને કે ભગવાન આમ તથાસ્તુ કરીને ઓલા સિરિયલોમાં દેખાય ને એવી રીતે ન આવે. આ આપણને આપણે છે ને એની અનુભૂતિ કરવાની છે. તો આ વસ્તુ જરૂરી છે કે ભગવાન જે છે આપણને અમુક સિચ્યુએશનમાં આપણને ઉગારે છે. આપણને ઘણીવાર ખબર ન પડે, પણ એ ઘણીવાર એમ થાય કે આ શિરડીનો ઘાસ 100થી સડ્યો છે. તો આ ખૂબ જરૂરી છે ભગવાનને સમજવા. ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલે ભગવાન કૃષ્ણને સમજવા. તો આ જેને કહેવાય ને આ ગજેન્દ્ર હાથીની પણ આ કથા ભાગવતમમાં આવે છે. ખૂબ સરસ. હજારો વર્ષની ફાઇટ હતી. પૂર્વ જન્મમાં એ રાજા હતા, દેવલોકમાં એ હાથી તરીકે જન્મ્યા. અને જ્યારે લાગ્યું કે ભાઈ હવે કોઈ આરો નથી, તો ભગવાનની સ્તુતિ કરે છે અને ભગવાન બચાવે છે. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. તો ભગવાન હવે અહીંયા કહી રહ્યા છે, જો તમને પણ આ જ્ઞાન લાગ્યું હોય કે ભાઈ આ લેવા જેવું છે જ્ઞાન, અને જેને કહેવાય કે તમે એવું ઈચ્છો કે ભાઈ બીજા લોકો પણ જન્મ મરણના ચક્રમાંથી છૂટે અને આ જ્ઞાનને તમે વિચારો કે ભાઈ સેવા કરવી છે ને આ ભક્તિ, જો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ પરમ રહસ્ય જે છે, આ ભગવદ્ ગીતાનું જ્ઞાનનું રહસ્ય બીજાને બતાવે છે, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર પાછી શંકા નથી. ભગવાન કે છે ભક્તિમયમ પરામ કૃત્વા મામે વૈશ્ય સંશય અસંશય. ભગવાન કે છે શંકાને સ્થાન જ નથી કોઈ, એ મારી પાસે પાછો જ આવશે. તો લેશ માત્ર શંકાને સ્થાન નથી, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. પાછી કેવી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. તો શુદ્ધ ભક્તિ મેળવવી ખૂબ અઘરી છે. જેને કહેવાય ને આપણે ભક્તિના સેવાના જે 9 પગથિયા જોયા હતા એમાં કૃષ્ણ પ્રેમ જે છે એ એકદમ છેલ્લે આવે છે. તો આમાં ભગવાને આપણને ગેરંટી આપી દીધી.
તો આ જ્ઞાન જો તમને પણ લાગ્યું હોય કે નહીં, આ બીજા લોકોને કેવા જેવું છે, જ્ઞાન લેશે બધા જન્મ મરણમાંથી છૂટશે, તો તમે બધાને બીજાને પણ આંગળી ચીધો આ કોર્સમાં, જેને કહેવાય કે સદભાગી થવા માટે બધાને કયો, તમારા સગાવાલા ફેમિલીમાં બધાને, જેને કહેવાય કે આ કેવું જોઈએ. અને આ ભગવાને કીધું છે કે પરમ રહસ્ય જે બતાવે છે એ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. આ બધું ભગવાન કહી રહ્યા છે આપણને. અને એવો ભક્ત હવેજી કહેશે કે મને બહુ ખૂબ વાલો હોય છે. તો શીલા પ્રભુપાદ જ્યારે અમેરિકામાં ગયા ત્યારે ત્યાંની, જેને કહેવાય ને કે કેટલા ભક્તો ને કેવા કર્મ કર્યા, નિષ્કામ કર્મ કર્યા, અને આખું જીવન જે છે કૃષ્ણમય એમનું હતું. આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. જો ભગવાન હવે એકદમ જેને કહેવાય ને સ્ટેટમેન્ટ આપી દીધું. કોઈ માણસને થાય કે ભાઈ હું એકલો ખૂણામાં બેસી અને સાધના કરી લઉં, ભક્તિ કરી લઉં ને એકલો જતો રહું ભગવાનના ધામમાં, તો અહીંયા આ શ્લોક એવા લોકો માટે છે. નહીં, આપણે બીજાને આંગળી ચીંધવાની છે. હા, જે નથી કરતા એના કરતા આ સારું છે, પણ ભગવાનને કેવા પ્રિય છે, અહીંયા ભગવાને કીધું કે જે આ ભક્તિનું રહસ્ય બીજાને બતાવે છે એવા ભક્તો પ્રિય છે. ભગવાને અહીંયા એકદમ જેને કહેવાય ને કે ક્લિયર કહી દીધું આપણને કે એવા તો આ બધા આટલા વોલેન્ટિયર્સ આ કોર્સની પાછળ કામ કરી રહ્યા છે, ટીચર્સ કામ કરી રહ્યા છે, કેટલું બધું જેને કહેવાય કે આખું ઓર્ગેનાઇઝેશન ચાલે છે આની પાછળ. તો આ શેના માટે ચાલી રહ્યું છે? આ નિસ્વાર્થ ભાવ જેને કહેવાય ને કે આ ભગવાનની સેવા માટે, કે ભાઈ આ ભક્તિનું રહસ્ય બધા જાણે અને બધા જન્મ મરણના ચક્રમાંથી છૂટે. નામાનિષ્ઠા પ્રભુ, ધર્મેશ્વરદાસ, કૃષ્ણદાસ પ્રભુ કેમ આ બધી મહેનત કરી રહ્યા છે, કેટલા નિસ્વાર્થ ભાવે આ કામ કરી રહ્યા છે. ધર્મેશ્વરદાસ પ્રભુ જે છે એ પણ જેને કહેવાય કે આપણી ગુજરાતી કમ્યુનિટીમાં પણ જેને ઘરે ઘરે ગીતાની ગંગા, આ જ્ઞાનની ગંગા પહોંચે એવો પ્રયત્ન કરી રહ્યા છે. તો કેમ? તો આ ભગવાન કે છે આવો કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. તો આ જે ભક્તિનું રહસ્ય બતાવે છે તો એવો ભક્ત મને પ્રિય છે, એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે આગળ ચીધવાની છે અને જોડાયેલા રહેવાનું છે. લેવલ 2 માં પણ આપણે જોડાયેલા રહીએ. આપણી જેને કહેવાય ને કે ભક્તિમાં જેમ જેમ આગળ આવીશું ને એમ આ બધું છે ને એક્સપિરિયન્સ કરવાની, જેને કહેવાય કે જ્યારે તમે એક્સપિરિયન્સ કરશો ને કે ભાઈ ભક્તિમાં આગળ આવશો ને એમ આ બધા જે ભૌતિક જગતના જે આનંદ સુખ જે છે ને એ જેને કહેવાય કે ધીરે ધીરે છૂટતા જશે. અને આમાં જે આનંદ આવશે ને તો આપોઆપ જે એ ભૌતિક જગતના જે આનંદો જે છે ને એ તુચ્છ લાગશે આપણને. હવે ભગવાન કહે છે એને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. ભગવાને અહીંયા સરસ રીતે કહી દીધું. જો હું જાહેર કરું છું, ભગવાને કીધું. તો ઇમમ ધર્મય સંવાદ ભાવયોગો, તો આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી જ પૂજા કરે છે. હવે આ જેને કહેવાય ને કે આપણને 18 દિવસ કર્યું, એ શું કર્યું આપણે કે ભગવાન કે છે 18 દિવસ આપણે આપણી બુદ્ધિથી આ યજ્ઞ કર્યો, 18 દિવસનો કોર્સ તો પૂજા કરી. એટલે આપણે બધા ભગવાન જે છે અહીંયા આપણને કોમ્પ્લિમેન્ટ આપી રહ્યા છે. ખૂબ સરસ કોમ્પ્લિમેન્ટ આપે છે કે આ 18 દિવસનો આપણે જે યજ્ઞ કરો અને આ ભગવાન અને અર્જુનના સંવાદનું અધ્યયન કર્યું, તે હવે આપણે શું કરશું? આપણે જાણી ગયા કે હવે આ ભગવાન કૃષ્ણ છે જે પૂર્ણ પુરુષોત્તમ છે અને આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. તો હવે આપણે આ કરવું જોઈએ અને બુદ્ધિથી મારી પૂજા કરે છે, ભગવાન કે છે. હવે કે છે અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે એ સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. તો આપણે વૈકુંઠ ધામમાં અને ગોલોક ધામમાં આપણે જઈએ તો ત્યાંથી પાછા આવવાનું રહેતું નથી. ત્યાં આપણને આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થાય છે, ભગવાનની સેવાનો જેને કહેવાય ને કે મોકો પ્રાપ્ત થાય છે અને આપણે ભગવાન પાસે રહેવાનો મોકો પ્રાપ્ત થાય છે. તો આપણે આ પહોંચવાનું છે, આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આપણે બધા ધોરણો પાસ કરીને જવાનું નથી. આપણને આ મનુષ્ય જીવનનો ધ્યેય આપણે હવે જાણી ગયા છે કે આપણે શું કરવાનું છે. તો આપણે લિફ્ટનો ઉપયોગ કરી અને ભગવાન પાસે પહોંચવાનું છે.
શું કામ આપણે 11 દિવસે 7 શ્લોકોના પઠણમાં આપણે બધાને સાંભળીએ છીએ, આ જ્ઞાન ગંગાને સાંભળી શ્રવણ કર્યું, એ પણ પાછું કેવું શ્રદ્ધા સાથે. તો વી નોટ કમ બેક અગેન, આપણે પાછા નહીં આવીએ. જો આ મનુષ્ય જન્મમાં જ આપણને કેટલા બધા ઓપ્શન આપ્યા કે જ્યારે કહેવાય ને કે આર્ટ ઓફ ડાઈંગ ના અધ્યાયમાં તો કેટલું ભગવાને આપણને કીધું કે જ્યારે છેલ્લો સમય હોય ત્યારે ભગવાનનું નામ સ્મરણ કરીએ તો આપણે સીધા જ જેને કહેવાય ને ગમે તેટલા પાપી હોઈશું પણ તે છતાં પણ જેને કહેવાય કે ભગવાનના ધામમાં પહોંચી જઈશું. આપણે ઓલા શિશુપાલનું જેને કહેવાય ને કે ઉદાહરણ પણ જોયું હતું. એ પછી આપણે આ બધી કથાઓ જોઈ આપણે આ અધ્યાયોમાં. તો હવે ભગવાન જે છે એ આગળ કહેશે કે અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, હે અચ્યુત, મારો ભ્રમ હવે દૂર થઈ ગયો છે. તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે. હું હવે મક્કમ છું અને શંકાથી મુક્ત છું અને તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા તૈયાર છું. તો હવે જે છે અર્જુનજીનો વારો છે. પહેલા ગુરુએ જ્ઞાન આપી દીધું. ભગવાન કૃષ્ણમ વંદે જગત ગુરુ, ભગવાનને જગતના ગુરુ કીધા છે અને ભગવાને ગુરુપદ સ્વીકારેલું અર્જુનજીનું. અને હવે જે છે હવે શિષ્યનો વારો છે. હવે ભગવાન કે છે અચ્યુત કોના માટે કે છે? હરે કૃષ્ણ. અચ્યુત એટલે શું? હરે કૃષ્ણ. આપણે અચ્યુત એટલે શું જાણી ગયા હતા અને મેં અહીંયા પણ રિપીટ કર્યું છે વચ્ચે. અચ્યુત કેમ કીધા છે ભગવાનને અર્જુનજીએ? પહેલા જ અધ્યાયમાં હતું. હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે ને? આવે છે અવાજ. યસ. જેનો કદી પણ ક્ષય કે અધોગતિ નથી તે. નહીં, અચ્યુત એટલે ભગવાનને અચ્યુત કેમ કીધા છે? અચ્યુત એટલે ભગવાનની જે હેલ્પ કરે છે ને, ભક્તની. ભગવાન, હા બરાબર છે. બોલો બોલો માતાજી. યસ. ભગવાન ભક્તની હેલ્પ કરે છે અને અચ્યુત કે છે. હા, ભક્ત માટે જ્યારે દોડીને ભગવાન આવે છે, ભગવાને અહીંયા જેને કહેવાય ને અર્જુનજીનું સારથી પદ પણ સ્વીકાર્યું છે. કેમ કે અર્જુન ભક્ત હતા ભગવાનના. તો ભગવાન માટે જેને ભક્ત માટે ભગવાન દોડીને આવે છે, એટલા માટે અર્જુનજીએ અહીંયા ભગવાનને અચ્યુત કીધા છે. અને અત્યારે પણ એવા દાખલાઓ ઘણા આપણે જોઈએ છે કે ભગવાન સહાય કરે છે. હા, ભગવાનની જેટલી આપણે શરણાગતિ લઈશું, જેવી રીતે લઈશું, એટલા ભગવાન આપણને સહાય કરતા હોય છે. તો અચ્યુત એટલે આપણે ભગવાન ભક્ત માટે દોડીને આવે છે. ગેરંટી આપી છે અહીંયા ભગવાને. તો આપણે ઘણી કથાઓ જોઈ ભક્ત માટે. દ્રૌપદીનો અત્યારે તો દાખલો જોયો જ. અંબરીશ મહારાજની એક કથા જોઈ હતી. દુર્વાસા મુનિએ કેવો ક્રોધ કર્યો છે. એ પછી ધ્રુવ મહારાજને ભગવાને શંખ અડાડીને જ્ઞાન આપ્યું. એ પછી પ્રહલાદ મહારાજની કથા. કેટલા ભક્તો માટે દોડીને આવ્યા છે. નૃસિંહ અવતાર લીધો ભગવાને પ્રહલાદજી માટે તો. અને કેવું જેને કહેવાય ને હિરણ્યકશ્યપુએ તો કેવું જેને કહેવાય કે વરદાન માંગેલું બ્રહ્મા પાસે કે ભાઈ હું ન પૃથ્વી ઉપર કે ન જળમાં ન કહેવાય ને કે ભાઈ એમની જાંગ ઉપર લઈને એમને માર્યા ને એમની છાતી ફાડી નાખી છે. તો આવા ભક્ત માટે તરત દોડીને આવે છે ભગવાન. અને હવે અહીંયા શું કહી રહ્યા છે અર્જુનજી કે ભાઈ હવે મારો ભ્રમ દૂર થઈ ગયો છે તમારી દયાથી. તો ત્વત પ્રસાદાત જે શબ્દ જે છે શ્લોકમાં એ ખૂબ મહત્વનો છે. અહીંયા પણ અર્જુનજીએ પાછી એમની કૃતજ્ઞતા દાખવી છે, નમ્રતા દાખવી છે. ત્વત પ્રસાદાત એટલે તમારી કૃપાથી, તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે. તો આપણે પણ ભગવાનને જ્યારે પણ આપણે એમ કહેવાય ને કે ભાઈ કોઈ પણ સારું કામ થાય, ભગવાનને યાદ કરીએ કે ભગવાન તમારી કૃપાથી થયું. કંઈ પણ જેને કહેવાય ને કે કોઈ પણ કાર્ય હોય, આપણે કોઈ વસ્તુમાં ક્યાંક બચી ગયા હોય, કોઈ વસ્તુ સારી થઈ હોય, જીવનમાં એવા ઘણા એવા પ્રસંગો આવે તો આપણે કહેવાનું કે ભગવાનને જેને કહેવાય ને ભગવાનને જશ આપવાનો, ભગવાન તમારી કૃપાથી થયું છે. મારી તો કોઈ જેને કહેવાય ને કે કોઈ હેસિયત નથી, પણ આ બધું તમારી કૃપાથી થઈ રહ્યું છે. તો હવે ભગવાન જે કે છે, હવે હું અર્જુનજી કે છે હવે હું મક્કમ છું અને શંકાથી મુક્ત છું અને તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા તૈયાર છું. તો 45 મિનિટમાં અર્જુનજી અને ભગવાનનો સંવાદ ચાલ્યો અને હવે જે છે અર્જુનજીનો મોહ દૂર થયો અને એ ફાઇટ કરવા માટે રેડી થયા છે. તો આ ભગવાને જેને કહેવાય ને કે હવે
55 થી જેને કહેવાય કે અત્યાર સુધીના શ્લોકમાં ભગવાને સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું અને બધું જ અર્જુનજીને કહી દીધું અને અર્જુનજી હવે સ્વીકાર પણ કરી લીધો કે હવે તમારી કૃપાથી મારો મોહ દૂર થયો અને મારી ભ્રમણા દૂર થઈ અને ભગવાનને જેને કહેવાય ને કે હવે જે આ 74 થી 76 શ્લોક જે છે એ હવે સંજયજી વર્ણન કરે છે ધૃતરાષ્ટ્રને. આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. હવે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. જો સંજયજી પણ ભક્ત હતા, વેદવ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપી છે સંજયજીને, નહીં તો સંજયજીને ધૃતરાષ્ટ્રને સીધી દિવ્ય દ્રષ્ટિ આપી દીધી હોત તો કામ થઈ ગયું હોત. પણ જે ધૃતરાષ્ટ્ર હતા એ આધ્યાત્મિક રીતે પણ અંધ હતા અને એમના પુત્રોને એમને કપટ નીતિને પ્રોત્સાહન આપેલું. અને અહીંયા જો સંજયજી જે છે એ આ કેટલા એવા કેવા ભક્ત હશે કે આ આખો જે અવસર આવ્યો કે ભાઈ ધૃતરાષ્ટ્રને કુરુક્ષેત્રમાં જે જ્ઞાન જે ભગવાન જે પણ થઈ રહ્યું છે યુદ્ધના મેદાનમાં એ કહેવાનો અવસર અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, ભગવાનને જાણવાનો અવસર મળ્યો. તો આ ભક્ત હોય ને એને જ મળે આ અવસર. અને એમને પાછું જો વ્યાસદેવની કૃપાથી એટલે એમને એમના ગુરુને પણ યાદ કર્યા છે. તો વ્યાસદેવની કૃપાથી સંજયજીને દિવ્ય દ્રષ્ટિ મળી હતી અને આ બધો અહેવાલ ધૃતરાષ્ટ્રને આપી રહ્યા છે. તો આ ખૂબ જરૂરી છે કે આપણે પણ આપણા જીવનમાં ગુરુ કરીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ. તો અહીંયા સંજયજીએ પણ એમના ગુરુને યાદ કર્યા છે અને ભગવાનને શું કીધું છે? યોગેશ્વર કીધા છે, આ યોગના ઈશ્વર કીધા છે. અને આ ભગવાનને કે છે હે પાછું શું હર્ષ વિભોર થઈ જાઉં છું. તો એ પણ જેને કહેવાય ને કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈને એમને પણ આનંદ થયો છે કે ભાઈ આ જ્ઞાન મને મળ્યું. તો આ એમના ગુરુને તો હવે સંજયજી કે છે યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતી મર્મ. તો હવે આ જે શ્લોક જે છે ખૂબ મહત્વનો છે. સંજયજી ધૃતરાષ્ટ્રને સમજાવી રહ્યા છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. અહીંયા ભગવાને સંજયજીએ ધૃતરાષ્ટ્રને પરોક્ષ રીતે કહી દીધું કે ભાઈ તમારી જેને કહેવાય ને કે આ યુદ્ધમાં તમારી વિજયની કોઈ આશા નથી. ભગવાનને એક તો યોગેશ્વર કીધા, ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય અને અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. શ્રી એટલે વિજય અને નીતિમત્તા એટલે આપણે જ્યાં પણ જેને કહેવાય ને કે આપણે પણ આ શ્લોક પરથી ખૂબ બોધપાઠ લેવાનો છે કે જો આપણે પણ કૃષ્ણની પૂજા કરશું અને અર્જુનની જેમ ભક્ત બનશું તો આપણે પણ જેને કહેવાય ને કે આપણા જીવન રૂપી સંસારમાં આપણને પણ વિજય પ્રાપ્ત થશે. અને ભગવાન જ્યાં હશે ત્યાં શ્રી તો સાથે જ હોય છે અને નીતિમત્તા અને ઐશ્વર્ય તો આ પણ આપણે પ્રાપ્ત કરી શકીશું. પણ જ્યાં કૃષ્ણ અને અર્જુન સાથે હશે ત્યાં આ વસ્તુ થશે. તો અર્જુનની જેવા આપણે ભક્ત બનશું તો ત્યારે આ વસ્તુ શક્ય છે. તો આ ખૂબ જરૂરી છે. અને આ ધૃતરાષ્ટ્રજીને જણાવી દીધું અને પાછા રાજા પણ કીધા એમને. જો ધૃતરાષ્ટ્ર હે રાજા કીધા એટલે ધૃતરાષ્ટ્રને જેને કહેવાય ને કે ભાઈ ખરાબ પણ ન લાગે. તો આ રીતે પરોક્ષ રીતે કહી દીધું. જો કેટલી આમ જેને કહેવાય ને આ એક સામેવાળા વ્યક્તિને કેવી રીતે આપણી વાત જણાવી છે તો આ સંજયજી પાસેથી પણ શીખવું જોઈએ. તો આ એક જેને કહેવાય ને કે આમ ઉચ્ચ ઉદાહરણ છે સંજયજી કે કેવી રીતે આપણી વાત જે છે એ સામેવાળાને જણાવી દેવી. કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. તો આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે અને આપણી લાઈફ લેસન શું છે ભગવદ્ ગીતામાંથી આપણે શું લેવાનું છે કે આપણા જીવન સંસાર રૂપી યુદ્ધમાં પણ આપણે કૃષ્ણને સાથે રાખવાના છે ને ભાગવાનું નથી. કૃષ્ણ ભગવાને અર્જુનજીને પણ ભાગવા નથી દીધા. તો આપણે પણ જેને કહેવાય ને સંસાર રૂપી યુદ્ધમાં આપણે પણ
ભાગવાનું નથી ક્યાંય. કર્મ તો કરવાનું જ છે. કર્મ આપણા જે પ્રયત્નો છે એ તો આપણે ચાલુ જ રાખવાના છે. તો ભાગવાનું નથી. ક્યારે પણ નથી વિચારવાનું કે આ પરિસ્થિતિમાંથી ભાગી જશું તો રસ્તો નીકળશે. તો આવનારી પેઢીઓ માટે અર્જુન જેને ભગવાને કીધું હતું કે બેડ એક્ઝામ્પલ તું નહીં બન, નહીં તો પછી આવનારી પેઢીઓ પણ તારું અનુકરણ કરશે કે ભાઈ કામ નહીં થાય તો ભાઈ છોડો ઘર બાર ને ચલો હરિદ્વાર. પણ ભગવાને પણ જેને કહેવાય ને કે ભાગવા નથી દીધા અર્જુનને. એક એક અધ્યાય પછી ભગવાને કીધું છે ઉત્તિષ્ઠ, ઉભો થા અને લડ, ઉભો થા અને લડ. વારંવાર ભગવાને અર્જુનજીને પણ કીધું છે. તો વી હેવ ટુ ફાઇટ. આપણે આ જીવનમાં જેને કહેવાય ને કે આમ હારી થાકીને બેસી નથી જવાનું. જીવનમાં ઘણી એવી મુશ્કેલીઓ આવે, આર્થિક, સામાજિક, માનસિક, પણ એની સાથે લડવાનું છે. આપણે આપણા જીવનરૂપી પ્રશ્નોમાં પણ આપણે લડવાનું છે અને ભગવાનને સાથે રાખવાના છે. ભગવાનને, કૃષ્ણને સેન્ટરમાં રાખીને આપણે કામ કરવાના છે. તો આ આપોઆપ આપણા જીવનના પ્રશ્નો જે છે એનો હલ આવશે. તો આ ખૂબ જરૂરી છે. તો ભગવદ ગીતાના જે મહત્વના સંદેશાઓ જે છે એ આપણે લેવાના છીએ કે ભાઈ આપણે આત્મા છીએ. એ આપણને બીજા અધ્યાયમાં ભગવાને સમજાવી દીધું હતું કે આપણે આપણા શરીર, અને આ જ્યારે સમજી જઈશું કે આપણે આત્મા છીએ ત્યારે આપોઆપ જ જેને કહેવાય ને કે આપણે ભક્તિમાં દ્રઢ થતા જઈશું. આપણે જે આપણી ભૌતિક ઈચ્છાઓને એના બધાનો ત્યાગ થશે, આપોઆપ થશે. આ કોઈ જેને કહેવાય ને કે આર્ટિફિશિયલી કરવા જશું ને તો આ નહીં થાય. કેમ કે મન ચંચળ છે, ઉચ્છંકલ છે. તો આ રીતે જેને કહેવાય કે ભક્તિમાં જેટલા ભગવાનમાં મન જેમ જેમ એકાગ્ર કરતા જઈશું તો આ આપણને સમજાતું જશે. આપણી ભૌતિક ઈચ્છાઓનો આપણે ત્યાગ કરતા જશું અને ધીરે ધીરે જેને કહેવાય કે આપણી ડ્યુટીમાં રહી અને આપણે આપણા જીવનને શુદ્ધ કરતા જશું અને ભગવાન પાસે પહોંચી શકીશું. તો ભગવાન કૃષ્ણ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિ છે અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. તો આ ભગવદ ગીતાનું જે આ જ્ઞાન છે 18 દિવસનું, એમાંથી આપણે આ જે સંદેશાઓ જે છે, આ મેઇન 3 સંદેશાઓ આપણે જાણવાના છે કે આપણે અર્જુનજીની જેમ ભક્ત બનવાનું છે, ભગવાનને જાણવાના છે. અને જ્યારે આપણે ભક્ત બનીને ભગવાનને જાણશું તો જ આ જ્ઞાનને આપણે આત્મસાત કરી શકીશું આપણા જીવનમાં. નહીં તો ગમે તેટલું જ્ઞાન લઈ લઈશું ને પણ ભગવાનની ભક્તિમય સેવામાં નહીં પરોવાઈએ તો આપણું જીવન જે છે એ વ્યર્થ છે. તો આ ખૂબ સરસ. બીજા લોકોને પણ આ કોર્સમાં જોડાવાની અપીલ કરો અને જરૂરથી આપણા ફ્રેન્ડ્સ, ફેમિલી, આપણા સગાવાલાઓમાં જરૂરથી આપણે બધાને કહેવું જોઈએ અને આ જ્ઞાન લેવા માટે આપણે બધાને કહેવાય ને કે આંગળી ચીંધવી જોઈએ. તો આપણે આપણો ટાઈમ વેસ્ટ કરવાનો નથી અને ચેન્ટ આપણે મહામંત્રના જાપ છે એ આપણે આ ચાલુ રાખવાના છે. તો આજનો જે અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. બધાને વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. બધાને આજે મનદીપ પ્રભુ આપણા એડમિન પણ આવવાના છે અને આઈ થિંક જોડાઈ ગયા હશે અને યસ આવી ગયા છે. તો આપણે કોઈને પણ કંઈ પ્રોબ્લેમ હોય, ક્વિઝમાં કંઈ પ્રોબ્લેમ થયો હોય, એ પછી જેને કહેવાય કે જસ્ટ અ મિનિટ.